શાંતિ મનધાર્યું કરવામાં નહીં, મનધાર્યું મૂકવામાં. પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામી. માનવનું આ પૃથ્વી ઉપર સર્જન થયું ત્યારથી અત્યાર સુધી માણસે ઘણી બધી વસ્તુઓ પ્રાપ્ત કરી. પ્રથમ વસ્તુ પ્રાપ્ત કરી ત્યાર પહેલાથી એ શાંતિને ઝંખે છે, અત્યાર સુધી શાંતિને ઝંખે છે કે મને ખૂબ શાંતિ રહે જેથી મારું મન કોઈ દિવસ ઉદ્વેગને ન પામે અને હું શાંતિથી જીવન જીવી શકું. 1945માં જ્યારે બીજા વિશ્વયુદ્ધની પૂર્ણાહુતિ થઈ તે વખતે દુનિયાના બધા આગેવાનોએ બેસીને વિચાર કર્યો કે એક એવી સંસ્થાની સ્થાપના કરીએ જેથી દુનિયામાં શાંતિ સ્થપાય, એટલે યુરોની સ્થાપના થઈ, યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશનની. એ સ્થાપના પાછળનો મુખ્ય હેતુ આ જ છે કે વિશ્વમાં શાંતિ સ્થપાય, યુદ્ધ ન થાય, કોઈ પણ પ્રકારના ઝઘડા ન રહે, કોઈને મન દુઃખ ન થાય. પણ આશ્ચર્યની વાત એ છે કે 1945 સાલમાં યુરોની સ્થાપનાના પહેલા 200 વર્ષ, એટલે કે એની પહેલા જે 200 વર્ષ થયા, એ 200 વર્ષમાં જેટલા યુદ્ધ નથી થયા એટલા યુદ્ધો 1945ની યુરોની સ્થાપના પછી છેલ્લા 50 વર્ષમાં થયા છે. એટલે યુરોના સેક્રેટરી જનરલ પણ કબૂલ કરે છે કે જે મુખ્ય હેતુ માટે યુરો સંસ્થા સ્થપાઈ છે એ હેતુસર કરવામાં એ સંસ્થા સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે. 1960ની સાલમાં યુનાઇટેડ નેશન્સની એક જનરલ બોડી મિટિંગમાં એ વખતના સેક્રેટરી જનરલ હતા યુથ હેન્ટ, એમણે પ્રવચન કરતા વાત કરેલી કે ધ પ્લેન ઓફ યુનાઇટેડ નેશન્સ ઇઝ ફ્લાઇંગ એટ અ વેરી હાઈ આલ્ટિટ્યુડ, કે યુનાઇટેડ નેશન્સ રૂપી જે પ્લેન છે એ બહુ જ ઉપર આકાશમાં ગતિ કરે છે. ઇટ્સ ફ્લાઇંગ એટ અ વેરી હાઈ સ્પીડ, બહુ જ ઝડપી એ પ્લેન ઉડે છે. બટ ઇટ ડઝન્ટ નો ઇન વિચ ડિરેક્શન ઇટ ઇઝ ગોઈંગ, પણ કઈ દિશામાં જાય છે ને એને ખબર નથી. તમે ખૂબ સ્પીડે વાહન ચલાવતા હો પણ તમારી દિશા તમને ખબર ના હોય તો શું થાય? સ્પીડની કોઈ કિંમત નથી, નથી કોઈ વાહનની કિંમત, નથી તમારી કિંમત. ક્યાં જવું છે, ક્યાં જઈ રહ્યા છો તમને જ ખબર નથી. તો શાંતિ માટેની ઘણી બધી મંત્રણાઓ થાય છે. પછી યુનોએ લખ્યું કે પીસ ઇઝ નોટ મેડ એટ ધ કોન્ફરન્સ ટેબલ, ઇટ ઇઝ મેડ ઇન ધી હાર્ટ્સ ઓફ પીપલ. કે ચર્ચા છે બધી, ચર્ચાને મંત્રણાઓ કરી, એનાથી શાંતિની સ્થાપના થવાની નથી. લોકોના હૃદયમાં સદગુણોની સ્થાપના થાય એમાંથી શાંતિ પ્રસરશે અને એમાંથી વિશ્વ શાંતિ પ્રસરશે. એ સિદ્ધાંત ઉપર એ આવ્યા. પણ પછી એ લેખમાં એક બહુ સરસ વાક્ય લખ્યું છે કે શાંતિની વાતો તો દુનિયામાં બધા કરે છે, એવરીવેર પીપલ ટોક ઓફ પીસ, બટ દે ડોન્ટ નો વોટ ટુ ડુ વિથ ધેમસેલ્સ ઓન અ રેઈની સન્ડે આફ્ટરનૂન. કે લોકો બધી જગ્યાએ શાંતિની વાતો કરે છે પણ રવિવારે બપોરે ઘરે નવરો બેઠો હોય અને બહાર વરસાદ પડતો હોય તો બેઠો બેઠો મૂંઝાય, શું કરું, બહાર જઉં, ઘરમાં રહું, વાંચું, ટીવી જોઉં, ખાઉં, સૂ, શું કરું છું. રવિવારે બપોરે વરસાદ પડે, ટૂંકમાં કહેવાનો મતલબ છે કે કઈક સહેજ અગવડ ઉભી થાય ને ત્યારે શું કરવું એ લોકોને ભાન નથી, એને શું શાંતિની વાતો કરતા હશે. ત્યારે યોગીજી મહારાજ પોતાની લાક્ષણિક શૈલીમાં મુંબઈમાં એક વખત સભામાં બોલેલા કે આ શાંતિ તો અમારી માલિકીની વસ્તુ છે, ભગવાન અને સંતની માલિકીની વસ્તુ છે. કેમ? કે સર્વેના હૃદયમાં શાંતિ રહે એ દ્વારા કુટુંબમાં અને સમાજમાં શાંતિ રહે એનો ઉપાય, એની જડીબુટ્ટી એ આ ગુણાતીત સત્પુરુષ પાસે છે. એટલે એમણે આ વાત કરેલી. આપણે અત્યારે વાત સમજવાની છે કે મનધાર્યું મૂકીએ તો શાંતિ રહે, મનધાર્યું કરશું તો શાંતિ નહીં રહે. આ તો આ પ્રવચનનો વિષય છે એટલે આપણે અત્યારે સાંભળીએ છીએ. બાકી આપણું હૃદય આ મુદ્દો સ્વીકારવા માટે જલ્દી તૈયાર નથી કે મનધાર્યું મૂકે શાંતિ રહે કેમ નહીં. મારું મનધાર્યું કુટુંબમાં, મારી ઓફિસમાં, મારા ધંધામાં, મારા વ્યવહારમાં, મારા સમાજમાં થાય તો જ મજા આવે ને. આપણા મનનું ધાર્યું ના અને કોકના મનનું ધાર્યું પ્રમાણે આપણે કરવાનું થતા તો મજૂરી કરતા ખરાબ લાગે આપણને. તો મનધાર્યું મૂકવામાં શાંતિ કેવી રીતે? મનધાર્યું થાય તો જ આનંદ આવે ને. કુટુંબમાં 4 જણા તમે હો અને કંઈક વાત પ્રસંગ હોય
એમાં બે કે ત્રણ પ્રકારના અભિપ્રાય જુદા પડતા હોય, એમાં તમારો અભિપ્રાય સાચો હોય તો જ તમને આનંદ આવે કામ કરવાનો, બાકી આવે જ નહીં. પરાણે આપણે ઘણી વખત મૂકવું પડતું હોય છે, લાચારીથી ઘણી વખત આપણે મૂકવું પડતું હોય છે, જરાય આપણને મૂકવું ગમતું નથી, અને પછી સામેવાળાના મનધાર્યું અથવા તો આપણે કુટુંબીજન હોય એના અભિપ્રાય પ્રમાણે ચાલવાનું થાય તો શું કહીએ, સારું હવે તારું રાખ્યું જે આ કરતું, પછી એને સપોર્ટ નહીં આપવાનો છે કે નહીં વાત સાચી, પછી એને સહકાર આપવો, એની સાથે જોડાવું, એ કે પ્રમાણે કામ કરવું, એ તો શક્ય જ નથી પૃથ્વી ઉપર, એ તો ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ કામ કરવાનું થાય. એટલે મનધાર્યું મૂકવું એ બહુ જ કઠણ પડે. સત્સંગમાં પણ બધી જ સાધના થાય, પરંતુ જે પ્રમુખ સ્વામી મહારાજને પૂછેલું કે સ્વામી અઘરામાં અઘરી સાધના સત્સંગમાં શું, ત્યારે સ્વામી શ્રી બોલેલા, સ્વામી કે વ્રત થાય, તપ થાય, દાન થાય, પૂન થાય, માળા ફરે, બધું જ થાય, પણ મન ગમતું જયારે મૂકવું પડે ભગવાન અને મોટા પુરુષ પાસે અથવા તો આપણી અધિકારી વ્યક્તિ પાસે, એ આમ કાળજું ફાટવા જેવી વાત થઈ જાય. એટલે મૂળ અક્ષરમૂર્તિ ગુણાધ્યાન સ્વામીએ એમના બીજા પ્રકરણની 57મી વાત છે એમાં કહ્યું છે, સ્વામીએ કહ્યું કે સંત કહે તેમ કરવું તે શ્રેષ્ઠ છે, ને મન ધાર્યું કરવું તે કનિષ્ઠ છે, ને મન ગમતું કરતો હોય, ને તે ત્યાગ રાખતો હોય, ને આખા મંદિરનું કામ એકલો કરતો હોય, ને ગમે એટલા માણસને સત્સંગ કરાવતો હોય તો પણ તે ન્યૂન છે. એટલું જ નહીં સ્વામી કહે છે, ને તેને કોઈક દિવસ વિઘ્ન છે, વિઘ્ન એટલે શું, સત્સંગમાંથી જવાનો વારો આવે એવું વિઘ્ન, અને જે ત્રણ ટાણા ખાતો હોય, સામે બીજી વ્યક્તિની વાત કરી, ને આળસુ હોય, ને ઊંઘતો હોય, એવી રીતના દોષે યુક્ત હોય, પણ જો તે પોતાનું મનગમતું મૂકીને સંત કહે તેમ કરે તો તે અધિક છે, ને સંત કહે તેમ કરવું તે નિર્ગુણ છે, ને મનગમતું કરવું તે સગુણ છે. પછી સ્વામીએ અમારા સંતો અને આપણે સૌ હરિભક્તો આપણે તમામ આશ્રિતો માટેની વાત કરી, સ્વામી કે અને આ બધા ત્યાગી બેઠા છે તેમાં પણ અડધા તો મનગમતું કરતા હશે, કારણ કે ગુણાધ્યાન સેને મૂળ અક્ષર માનતા નહોતા, એટલે સ્વામી પ્રત્યે દ્રોહ હતો. અત્યારે તો આપણે બધા ઘણા સારા બેઠા છીએ કે મહારાજ અને સ્વામી પ્રત્યે સદભાવ છે, આ તો મૂળ જ સદભાવ નહોતો એટલે પછી મનધાર્યું થતું હતું. સ્વામી કે આ ત્યાગી બેઠા છે તેમાં પણ અડધા તો મનગમતું કરતા હશે, ને ગ્રહસ્થ પણ કેટલાક મનનું ધાર્યું કરે છે, પણ જેનું 10 જણ પ્રમાણ કરે તે ખરો કહેવાય, પણ એકનું કયું પ્રમાણ નહીં. એટલે કે ઘણા એમ કે ના, ભગવાનને સંતનું કયું એમ કરે છે એ બરોબર છે, તો જો ગુણાધ્યાન સ્વામી પણ આ કહ્યું છે કે આટલું બધું કામ કરતો હોય, આટલી બધી સેવા કરતો હોય, છતાં મન ધાર્યું કરતો હોય તો એ કનિષ્ઠ છે, અને એને માટે કોઈ દિવસ વિઘ્ન છે, તમે તપાસીને જો. સત્સંગમાં પણ આપણે ઘણું બધું મન ધાર્યું કરીએ છીએ, આ વિષયમાં મુખ્ય આપણે તો કુટુંબમાં શાંતિ રહે, મનધાર્યું કુટુંબીજનો પાસે મુકાય, અથવા તો એક કોમન વર્કિંગ પ્લેટફોર્મ ઉપર આવીએ જેથી કુટુંબમાં શાંતિ રહે, એ વાત આપણે સમજવાની છે. પણ પહેલા થોડી મિનિટો માટે આ વાત સમજે કે સત્સંગમાં પણ ઘણા બધા નિયમ ધર્મ સંબંધી વાત હોય, સત્સંગમાં આપણી રીત પ્રણાલિકા પ્રમાણેની વાત હોય, એમાં પણ આપણું મનધાર્યું ઘણું બધું થતું હોય છે. એક હરિભક્ત તમને મળેલા, અમે એના ઘરે પધરામણીએ ગયેલા એકચ્યુઅલી, પછી એમને મેં કહ્યું તમે આમ પરાસભામાં કોઈ વખત આવતા નથી, તો કે આ સ્વામી કઈ પરાસભામાં તો કઈ રાત્રે આવતો નથી. હવે સંતોએ પૂછ્યું કે કેમ રાત્રે ઓફિસથી જોબથી બહુ મોડા આવો છો, 9:30, 10, 11 થઈ જાય છે, તો કે ના ના એવું કહ્યું સ્વામી 8 વાગે આવી જઉં છું, ઓફિસે નજીક છે. તો બીજો પ્રશ્ન પૂછ્યો કે આમ શારીરિક તકલીફ છે, આમ આખો દિવસ થાકી ગયા હોય કે આમ શારીરિક તકલીફ છે, તો કે ના શારીરિક તકલીફ તો સ્વામી કઈ નથી, સ્વસ્થ છું, એમ તો સાંજે વોક કરવાઈ જઉં છું, 20-25 મિનિટ 1/2 કલાક ચાલવાઈ જઉં છું સાંજે. તો ભાઈ ત્રીજો પ્રશ્ન પૂછ્યો કે આમ બીજી કોઈ આર્થિક તકલીફ હોય, કંઈક વાહન વ્યવહારની અનુકૂળતા ના હોય, વાહન ના હોય, એવી કઈ તકલીફ છે, તો કે ના ના સ્વામી કઈ તકલીફ નથી, 2 ગાડી છે, 1 છોકરો વાપરે છે ને હું વાપરું છું. તો ચોથો પ્રશ્ન પૂછ્યો કે તો તમે આમ રાત્રે વહેલા સુઈ જવાનું ટેવ છે, ઘણા હોય એવી કે ભાઈ 9:30 વાગે સુઈ જવું, તો વહેલા સુવાનું ટેવ છે, તો કે ના ના એમ તો 12 વાગે સુવું છું. તો કયું તકલીફ કેમ છે આમ, શું આમ પરાસભામાં કેમ નથી આવતા કે બીજું કારણ, તો કે બસ પરાસભામાં આવીને એમ થાય કે હવે ત્યાં બેઠા છીએ અને ત્યાં જઈએ અને ત્યાં થોડીક વાર પાછી પત્રિકા વંચાય ને પાછું કીર્તન ગવાય ને પાછી કથા થાય, એ બધા કરતા આપણે શાંતિથી હું 1.5 કલાક ઘરે માળા ફેરવું છું,
મહારાજની સ્વામિનારાયણ સ્વામિનારાયણ બેસીને માણસ ફેરવું છું. પરાસભાનો સમય હોય ત્યારે હું બીજી કોઈ પ્રવૃત્તિ કરતો નથી, ઘરે બેસીને માળા ફેરવું છું. એટલે અમે કહ્યું સારું કહેવાય તો મહારાજનું નામ સ્મરણ ચાલે. એને સામેથી પ્રશ્ન પૂછ્યો કે સ્વામી હવે બોલો કંઈ ખોટું તો નથી ને? એટલે મેં કહ્યું જો તમારે સાંભળવાની તૈયારી હોય તો સાચું કહું. તો કે કહો. હું ખોટું નથી પણ સંપૂર્ણ સાચું પણ નથી. તો કે કેમ સ્વામી? હું તો મહારાજનું જ ભજન કરું છું. પરાસભામાં જવું એ આપણા ગુરુહરિની આજ્ઞા છે, પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞા છે કે દરેક હરિભક્તે અઠવાડિયામાં બે વખત સભા ભરવી, એક વખત રવિવારે સાંજે મંદિરે આવવું, એટલે કે શિખર મંદિરમાં જ્યાં આપણી સમૂહમાં રવિ સભા થતી હોય ત્યાં, અને બીજું દર અઠવાડિયે જે વારે પોતાના વિસ્તારમાં પરાસભા થતી હોય ત્યાં રાત્રે 9 થી 10 સભામાં જવું એવી પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞા છે. હરિભક્ત કે તો મેં કહું તો તારે પરાસભામાં આવવું જોઈએ, પણ કેના હું આ સભાના સમયે આ ભજન જ કરું છું. મેં કહું તમે ભજન કરો છો એ પણ ભક્તિ થઈ, પણ એ મનધારી ભક્તિ થઈ, અને પેલો પરાસભામાં આવો એ સત્પુરુષની આજ્ઞા પ્રમાણે થયું માટે અધિક છે. તો કે આનું ફળ કેટલું ને એનું કેટલું? મેં કહું એ જજમેન્ટ અમે ના કરી શકીએ, એમાં કઈ ટકાવારી ના અપાય, પણ એટલું ખરું કે પેલું અધિક છે. અહીંયા તમે 1.5 કલાક બેસીને 200 માળા ફેરવો ઘરે અને સામે પરાસભામાં આવીને જોકા ખાવ ને સુઈ જાવ તો અધિક છે, એટલું નક્કી છે. આ કે સત્પુરુષની આજ્ઞા છે. પરાસભામાં જતા હોય એટલા જ તાલીઓ પાડજો. હા, પરાસભામાં જતા હોય એટલા જ તાલીઓ પાડજો, બાકી કે બહુ સારી વાત થઈને કઈ તાલીઓ પાડો એનો અર્થ નથી. અને ના જતા હોય તો જજો, સ્વામીની આજ્ઞા છે. બહુ જ નાની આજ્ઞામાં સત્પુરુષ બહુ જ મોટું ફળ આપવા તૈયાર છે. આટલું પણ જો એના મન પ્રમાણે કરીએ ને, મન ધાર્યું મૂકવું એટલે શું છે? કોકના મનનું આપણે કરવું, એ કોક એ આ સત્પુરુષ. એમના મન પ્રમાણે કરશો ને તો આપણું અમન મન ક્યારે અમન થઈ જશે ને ખબર નહીં પડે, ક્યારે ભ્રમરૂપ થઈ જશે એની ખબર પણ નહીં પડે. બહુ નાની આજ્ઞામાં પ્રમુખ સ્વામી મહારાજ અનેક વખત બોલ્યા છે. સ્વામિનારાયણ સત્સંગ પત્રિકામાં તો 4-5 વખત છાપેલું આવ્યું છે. સ્વામી બોલ્યા છે કે હરિભક્ત છે એ રવિવારની સભા નિયમિત અને વ્યવસ્થિત ભરે તો ભ્રમરૂપ થઈ જાય. આવું બોલ્યા છે. કઈ સાધના? કાંઈ સાધના નહીં, રવિવારની સભામાં આવીને બેસવાનું, પણ બે શબ્દ લાગુ પડે છે, નિયમિત અને વ્યવસ્થિત. નિયમિત એટલે શું? વર્ષે 52 રવિ સભા આવે છે, 52 ને 52 ભરવી એ નિયમિત રવિ સભા ભરી કહેવાય. અને વ્યવસ્થિત એટલે શું? સભા કેટલા વાગે શરૂ થાય છે? અહીંયા 5 વાગે, એટલે તમે 5:15 આવી જ જાઓ એ વ્યવસ્થિત ભરી કહેવાય. તો બોલો ને પણ કેમ આટલી વાર લાગે છે? આટલી વાર લાગે એનો મતલબ કે 5:15 જ શરૂઆત થતી હશે આવવાની. 5:55 માળા લઈને શાંતિથી બેસી જઈએ જ્યાં અહીંયા આવ્યા, સ્વયંસેવક ક્યાંય બેસો હોય પ્રમાણે બેસી જવાનો, અને પછી 5 થી 7 માળા લઈને શાંતિથી સભામાં કથા કીર્તન ભજન અનાઉન્સમેન્ટ જે કંઈ થતું હોય શાંતિથી સાંભળવું એ વ્યવસ્થિત રવિ સભા ઘરી કહેવાય. અહીં આપણે મનગમતું મૂકવાની વાત આવે છે, એટલે શાંતિ થતી નથી. બાકી મોટા પુરુષ બોલ્યા છે કે રવિવારની સભા નિયમિત ને વ્યવસ્થિત ભરે એટલે ભ્રમરૂપ થઈ જ જાય. એમાં એનો મતલબ શું થયો? એક એક રવિ સભા ભરીએ છીએ ને આપણે ભ્રમરૂપના માર્ગે આગળ ચાલીએ છીએ, પણ આપણે ઘણા 15 વર્ષથી 20 વર્ષથી 25 વર્ષથી રવિ સભા ભરીએ છીએ, પણ અપાર શાંતિ મનમાં, કોઈ પણ ઉદ્વેગ નહીં, કોઈ પણ પરિસ્થિતિમાં મન ઊંચું ન થયું કેમ નથી થતું? આ બે શબ્દો ઉપર લક્ષ નથી આપ્યું. સારામાં સારી દુકાન હોય, સારામાં સારો માલ હોય, ગામની વચ્ચોવચ દુકાન હોય તોય વ્યવસ્થિત ન ચાલે એના કેટલા કારણો હોય શકે? ઘણા. કોક વખત દુકાન 8 વાગે ખુલો ને કોક વખત 11 વાગે ખુલો, પછી ઘરાક આવે કોઈ? એ પેલો કે નક્કી નહીં હોય, તું ત્યાં ધક્કો ના કહી તો નહીં ખુલ્લી હોય 10 વાગ્યા નહીં તો કે ના ગઈકાલ ખુલ્લી હતી, પણ તો કે આજે ના હોય, પછી ના ચાલે. નિયમિત અને વ્યવસ્થિત થવું પડે. અહીં આપણે મનધાર્યું મૂકવાની વાત આવે સત્સંગમાં. આવી તો ઘણી બધી સમજણ છે, ઘણી બધી આપણી રીત પ્રણાલિકાઓ છે જે આપણા સંપ્રદાયમાં એક નિયમ રૂપે છે. મોટા પુરુષ અને વડીલ સંતો બેસીને નક્કી કર્યું છે કે આ આપણી રીત પ્રણાલિકા, તો આપણે બહુ જ પ્રેમથી હાથ જોડીને સ્વીકારીને આપણે એમાં ભળી જવાનું. તો એ મન ધાર્યું આપણે મૂક્યું કહેવાય. તો જો આવી રીતે એ સત્સંગમાં પણ આપણે મન ધાર્યું ઘણું બધું મૂકવું પડે છે. આ તો નિયમ અને પ્રણાલિકાની વાત થઈ. સેવા સંબંધી ઉત્સવ સમયમાં પણ આપણે મનધાર્યું મૂકીને જો સેવા કરીએ તો મોટા પુરુષ બહુ રાજી થતા હોય છે. અને હવે આવી વ્યવહારની વાત. વ્યવહારમાં પણ આપણે
આપણા કુટુંબીજનો સાથે, જ્યાં આપણે નોકરી ધંધા કરતા હોય ત્યાં પણ કેટલું બધું આપણું મનધાર્યું આપણે મૂકવું પડે છે. તમારામાંથી અત્યારે બેઠા છે એમાં ઘણા બધા એવા હશે છેલ્લા એના 2-5 વર્ષમાં લગ્ન થયા હશે, અને ઘણા એવાય બેઠા છે કે જેના 30-35-40 વર્ષથી લગ્ન થયેલા છે. એક પ્રશ્ન આપણે બધાને પૂછીએ છીએ કે તમારે કુટુંબમાં દરેક નાના મોટા પ્રસંગે તમારું જ મનનું ધાર્યું થયું હોય એ આંગળી ઊંચી કરો. આ પ્રશ્નો તો એવા કોન્ફિડન્સથી અમે પૂછીએ છીએ સભામાં, કારણ કે કોઈની હિંમત જ નથી આંગળી ઊંચી કરે, થાય જ નહીં ને. અને જો મન ધાર્યું કરવા બેઠો હોય અત્યાર સુધી બેઠા હોય, ચાલે જ નહીં કુટુંબ. કોઈ પણ વાહન ચલાવવું હોય તો એક બાજુ ટ્રેક્ટરનું ટાયર અને એક બાજુ સ્કૂટરનું હોય ચાલે? કાં તો બે સ્કૂટર ના જોઈએ કાં તો બે ટ્રેક્ટર ના જોઈએ. એમ તમારે પતિ પત્નીનો વ્યવહાર હોય, કુટુંબ હોય, છોકરા હોય, વડીલ મા બાપ ઘરમાં હયાત હોય, બીજા ભાઈ બહેન બીજા બધા હોય, મોટું કુટુંબ હોય, તો ઘણા બધા નાના મોટા પ્રસંગે બધાને સાથે રાખીને તમારે ચાલવું પડે. એટલું મનધાર્યું કરવા બેસો તો ચાલે જ નહીં. તો વ્યવહારમાં પણ આપણે મનગમતું ઘણું બધું મૂકવું પડે છે, ત્યારે વ્યવહાર આખો શાંતિથી પતે છે અને આપણને શાંતિ રહે છે. આપણા જ દીકરા દીકરીનું લગ્ન હોય, આપણા જ દીકરા દીકરીનું નક્કું કરવાનું હોય, પણ મોટા ભાઈ આપણા હયાત હોય તો એને કોન્ફિડન્સમાં લેવા પડે છે કે નહીં? હા કે ના? આપણા મોટા બેન બનાવી હોય તો એને એકવાર આપણે કોન્ફિડન્સમાં લેવા પડે કે નહીં? બરે નક્કી હોય, એ લોકો રાજી જ હોય, એ લોકો હાથ પાડવાનો હોય, બરોબર છે. તમને ગમ્યું છે, તમારી દીકરીને ગમ્યું, દીકરાને ગમ્યું તો સારું છે, પણ એકવાર એને કહેવું તો પડે છે કે નહીં? જાતે જવું પડે છે કે નહીં કે આજ સાંજે ઘરે બેસવા માટે આવજો, આજે આ વાત છે? તો જો એમને એમ આપણે એકલા નિર્ણય પણ વ્યવહારમાં નથી લઈ શકતા અને ન જ લેવા જોઈએ, તો જ આપણે આખો પ્રસંગ પછી શાંતિથી પતે, બધા કુટુંબીજનો પ્રસંગે હાજર રહે અને શાંતિ શાંતિ રહે છે. બાકી કેટલો ઉચાટ રહે, અને કંઈક વ્યવહારમાં ડખો થયો, મન ધાર્યું કર્યું અને મોટા ભાઈ લગ્નમાં ના આવે અને છેલ્લે સુધી આવવાના ના હોય તો કેવો ટેન્શન રહે છે. એક ગરીબકનો ફોન આવ્યો કે સ્વામી એક અર્જન્ટ કામ છે, હું જિંદગીમાં કોઈ દિવસ તમને એક એક કામ નહીં સોંપું, પણ આ એક કામ કરી આપો. એટલે સંતોને એમ તો શું હશે કે સ્વામી દીકરીના લગ્ન 11 વાગ્યા છે, અત્યારે 9 વાગ્યા છે અને મોટા ભાઈએ ના પાડી જવાની, તમે ગમે તેમ કરીને એને કહો કે આવે. મેં કહ્યું તું અત્યારે કહે છે કે ગમે તેમ કરીને કહો, પણ આ 2 કલાકમાં આપણે શું કરવું? તમારે છેલ્લા 20 વર્ષથી હું ચાલે છે, શું ખબર હોય? હા, કેવી અશાંતિ થઈ ગઈ, કેટલો ઉદ્વેગ થઈ ગયો હશે. ફોન ઉપર ફોન આવે, સંતો ઉપર, છેલ્લે કોઠારી બાપા ઉપર ફોન આવે, બધા ઉપર કે સ્વામી ગમે તેમ કરો, મારું બહુ જ ખરાબ દેખાશે. પછી તો વડીલ સંતો એમને ફોન કર્યો, એમને કહ્યું કે પ્રસંગ પૂરતું સાચવી લો, ભલે તમે 1/2 કલાક મોડું દેખાડ્યો, બધાને એમ થાય કે મોટા ભાઈ આવ્યા હતા લગ્નમાં, પણ સખત અશાંતિ થઈ ગઈ હતી અંતરમાં. એટલે મનધાર્યું ઘણી વખત આપણે કરતા રહીએ, જ્યારે આપણું પાસું સબળ હોય ત્યારે બધું મનધાર્યું કરીએ ત્યારે તો ચાલી જતું હોય, પણ આપણું પાસું નબળું પડે, અને પડે જ છે બધાનું, સવડું અને અવડું પડતું જ હોય છે, સબળ અને નબળું થતું જ હોય છે, એ વખતે પછી આપણને બહુ ભારે પડી જાય. એટલે વ્યવહારમાં પણ આપણે મનગમતું ઘણું બધું મૂકી દેવું પડતું હોય છે, અને એ રીતે સામેવાળાને રાજી કરીએ. રાજી કરે એટલે સામેવાળાનું મનગમતું કાયમ કરવું એવું પણ નથી. તમારો પણ એક વિચાર હોય, તમારા પત્નીનો અથવા તમારા અન્ય કુટુંબીજનો વડીલનો એક બીજો વિચાર હોય, બે જુદા પડતા હોય, તો બેસીને વાત કરીને, ચર્ચા કરીને, થોડી બાંગછોડ કરીને એક કોમન પ્લેટફોર્મ ઉપર આવી જવું પડે, જ્યાંથી તમે બંને સ્મૂથલી કામ કરી શકો. એ મનધાર્યું મૂક્યું કહેવાય. સંપૂર્ણ કામ એમ ના કહે કે તમે કહો એમ, એવા દાસ થવાની અહીંયા વાત નથી. આપણને ભગવાને બુદ્ધિ આપી છે, આપણો વિચાર હોય અને વિચાર વ્યક્ત પણ કરવો. તમે મીટિંગમાં બેઠા હોય, ચર્ચા થતી હોય, નિર્ણય લેવાતો હોય, ત્યારે જે આપણા મનમાં હોય સ્પષ્ટ કહેવું કે આવી રીતે છે, પણ પછી સમૂહમાં જે નિર્ણય લેવાય, જે ચર્ચા થાય અને બધા એક વાત ઉપર આવે, એ વાત આપણા પ્રમાણે સંપૂર્ણ ન પણ હોય તો એ વખતે પછી એ નિર્ણય પ્રમાણે ચાલવાનું, તો શાંતિ રહેશે, નહીં તો શાંતિ ના રહે. નહીં તો ઊભા થઈ જાઓ કે ના હું મને તો આમ જ ફાવશે, બાકી આના વગર બીજી કોઈ નિર્ણય લેવાનો તો આપણને મજા નહીં આવે, તો પછી હવે તને ક્યારેય મજા નહીં આવે, તો અશાંતિ જ રહેશે મનમાં. પ્રમુખ સ્વામી મહારાજ આ શીખવાડે છે. સ્વામીએ કહ્યું છે, સ્વામી કે કોઈ પણ અગત્યની વાત હોય 5 જણા વડીલે ભેગા બેસીને નિર્ણય લેવાનો. પછી સાંઈ શું બોલ્યા? સ્વામી કે કદાચ એમાં ખોટ જાય, નિષ્ફળતા આવે, તો પાંચેયની જવાબદારી થાય, એકબીજા ઉપર આંગળી ચીંધે નહીં, શાંતિ રહે. નિષ્ફળતા પછી પણ શાંતિ રહે જો આ કર્યું હોય તો, મન ગમતું મૂક્યું હોય તો. એવું પ્રમુખ સાહેબ મારા શીખવાડાય, કદાચ નિષ્ફળ ગયા કોઈ પ્રોજેક્ટમાં તો પણ શાંતિ રહે, કારણ કે એ પાંચેને એમ થાય કે આપણો સામૂહિક નિર્ણય હતો, સંપ એ પાંચે મરે તો એ સંપના દાવે ફરી વખત પાછો એવો બીજો પ્રોજેક્ટ કરવાનું બળ પણ રહે, હિંમત પણ રહે, પણ એ 5 જણા ભેગા થવું પડે.
એક પતિ પત્નીને 50 વર્ષ લગ્નમાં પૂરા થયા એટલે એનો એક સમારંભ યોજવામાં આવ્યો, ગોલ્ડન જ્યુબિલી મેરેજ એનિવર્સરીની. એટલે આનંદથી બધાએ એ પતિ પત્નીને વધાવ્યા, કેક કટ થઈ, બધાએ ખૂબ લાગણીથી પ્રેમથી કેક એકબીજાના મોઢામાં મૂકી અને બધાએ હારતોરા કર્યા, પુષ્પગુચ્છ આપ્યા, આનંદ ઉત્સવ થયો, સગાવાલા મિત્રો બધા. પછી જે 50-60 મિત્રો ભેગા હતા એમાંથી એક જણાએ પૂછ્યું, ભાઈ તમે 50 વર્ષ લગ્ન જીવનના સુમેળે સફળતાપૂર્વક પાર પાડ્યા તેનું રહસ્ય શું? એટલે પેલા પતિએ કીધું કે રહસ્ય તો બહુ સિમ્પલ છે ને, જે અતિ અગત્યની બાબત હોય ને, અગત્યની વાતો હોય એમાં બધા જ નિર્ણયો અતિ અગત્યની બાબતમાં એમાં હું કહું એમ જ મારા પત્ની કરે, એને કરવાનું જ, એમાં એનો એનો વિચાર જુદો હોય ચાલે જ નહીં. અને જે ઓછી અગત્યની બાબતો હોય એમાં મારા પત્ની કેમ મારે કરવાનું, એમાં એનું મનનું રાખું. તો બધાને એમ થયું કે આવું હોય તો બહુ ચાલે નહીં, આ કંઈ જવાબ મગજમાં બેસતો નથી કે અગત્યના નિર્ણયો લેવાના હોય એમાં હું કહું એમ જ થાય ઘરમાં, અને ઓછી અગત્યની બાબતો એમાં મારા પત્ની કેમ થાય. બધાને આશ્ચર્ય થયું કે હા આવું બને નહીં કોઈ દિવસ, કે આમાં તો ઝઘડા સિવાય કંઈ ના થાય, આમાં 50 વર્ષ ન નીકળે, 5 ના થાય. એક બુદ્ધિશાળી બેઠેલો એક એ સ્પષ્ટતા તો કરો, બહુ અગત્યની બાબતો અને ઓછી અગત્યની બાબતો કઈ, મોર ઇમ્પોર્ટન્ટ અને લેસ ઇમ્પોર્ટન્ટ કઈ. ત્યારે પેલા પતિએ કીધું કે ઓછી અગત્યની બાબતો જેમાં મારા પત્ની કે એમ જ મારે કરવાનું, એ અમારે મકાન લેવું હતું તો કયું મકાન લેવાનું, કેટલા બેડરૂમ હોલ કિચનનું લેવાનું, અંદર ફર્નિચર કયું કરાવવાનું, છોકરાઓને કઈ સ્કૂલમાં ભણાવવાના, એની ફીનો દરજ્જો શું હોવો જોઈએ, પછી દીકરા દીકરીના લગ્ન કયા ઠેકાણા કરવા એને નક્કી કરવાનું, લગ્નનો વ્યવહાર આ તે પ્રસંગ બીજા કુટુંબીજન મિત્રમાં જે ત્યારે શું વ્યવહાર પ્રસંગ કરવો એ બધું એને નક્કી કરવાનું, ઘરમાં બધાએ કયા કપડાં પહેરવાના, શું પહેરવાના, કોને કેટલા રાખવાના એ બધું એ નક્કી કરે, ઘરમાં વાસણ દૂષણ લાવવાનું બધું એ નક્કી કરે, કયા મહેમાનને બોલાવવા ના બોલાવવા, કોને ત્યાં જવું આવવું એ બધું એ નક્કી કરે. તો બધાને આશ્ચર્ય થયું કે હવે આમાં રહ્યું શું પછી. તો બાકી આવી બધી જે ઓછી અગત્યની બાબતો છે ને એમાં મારા પત્ની કેમ મારે કરવાનું. તો બધાને આશ્ચર્ય થયું કે હવે આનાથી વધારે અગત્યની બાબતો કઈ રહી. એટલે બધાએ પૂછ્યું કે ભાઈ તો હવે બીજી અગત્યની આનાથી બીજી કઈ બાબતો કે જેમાં તમે કોઈ એમ જ બધા કરે. તો કે જો હું કહું કે અમેરિકાએ ઇરાક ઉપર હુમલો કરવો જોઈએ કે નહીં, હું કહું કે ના ના કરવો જોઈએ, મારા પત્ની કે બરોબર તમારી વાત ના કરાય. ખબર પડી, અફઘાનિસ્તાનમાં અમેરિકા હાજર રહેવું જોઈએ કે નહીં, હું કહું કે ના ના રહેવાય, એટલે મારા પત્ની કે તમારી વાત બરોબર ના રહેવાય. એટલે જે બહુ અગત્યની બાબતો છે ને જે એમાં હું કહું એમ જ થાય. ખબર પડી શું થયું. દિનાધીન ઘરે પણ પત્ની પાસે ઘણું બધું મૂકી દેવું પડતું હોય છે, ઘણો ત્યારે બધો વ્યવહાર ચાલે છે. એટલે આ તો એક સામાન્ય રમૂજની વાત છે, પણ પરસ્પર એકબીજાને સમજીને, એકબીજાનો અભિપ્રાય ઓળખીને, કોન્ફિડન્સમાં રાખીને, સાથે રહીને આપણે કામ કરવું જોઈએ. આપણા જે ગુણભાવી મુંબઈમાં હમણાં એમના ડિવોર્સ થયા 17-18 વર્ષના મેરેજ પછી, એનું એક જ કારણ કે એ જે ધંધો કરતા હતા એ સિવાયના એક બીજા ધંધામાં એમણે બહુ જ મોટી રકમ ઉધાર કે લોન ઉપર લઈને નહીં, પોતાની જ મૂડી રોકી, જે વાતની કુટુંબમાં કોઈને ખબર નહોતી. એને એમ કે હું આમાંથી બહુ સારું કમાઈ લઈશ અને બહુ સારું કમાયા પછી હું કહીશ કે જો મેં આટલા પૈસા અહીંયા રોક્યા અને આટલું કમાણો, બધાને આનંદ આપવો છે, સરપ્રાઇઝ આપવું છે. પણ બાજી ઉલટી પડી અને લાખો રૂપિયા ખોયા, 70-80 લાખ રૂપિયા ખોયા. અને પછી બધાને ખબર પડી, એના પત્નીને જ પહેલા ખબર પડી અને એમના દીકરાને યુએસ ભણવા જવાનું હતું એવા એ પૈસા એ પણ એમાં મુકાયેલા હતા. સખત ઘરમાં ઝઘડો થયો, એના પત્નીને સખત ખોટું લાગ્યું, આપણે 17-18 વર્ષ થયા મેરેજના અને તમે આટલી વાત પણ મને ના કરી, અથવા તો મને એકવાર પણ વાત પણ ના કરી, જણાયું પણ નહીં. એમાંથી બધું બહુ મોટું સ્વરૂપ પકડાણું, એક સ્પાર્કમાંથી આગ થઈ અને ડિવોર્સ થઈ ગયા. તો જો આવી પરિસ્થિતિ થાય, જો તમે મનધાર્યું કરવા બેસો ત્યારે કોક વખત એવું થઈ જાય કે તમારો આખો સંસાર તૂટી જાય, કુટુંબ આખું તૂટી જાય. માટે હંમેશા કંઈ પણ વિચાર, નાનો મોટો પ્રસંગ હોય તો કુટુંબમાં બધાને સાથે રાખો તો બધાને ખૂબ આનંદ આવે, આનંદ ઉત્સાહથી થાય. અને તમે સાથે ના રાખો, તમારું મનધાર્યું કરો, તમને તો આનંદ આવે
પણ પછી તમારો છોકરો મોટો થાય ને એનું મનધાર્યું કરવા માંડે, અથવા તો તમારો ભાઈ પણ ધંધામાં ભેગો હોય ને એનું મનધાર્યું કરવા માંડે, તો ક્યાં સુધી ચાલશે? તો લાંબુ ચાલવાનું નથી. પ્રમુખ સ્વામી મહારાજે અમને સંતોને લખીને આપ્યું છે, એમના પોતાના અક્ષરમાં એ જે પત્ર છે એ બ્રહ્મ ઉપનિષદ પુસ્તકમાં લિખિતન શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસે આર્ટિકલ છે એમાં છપાયેલો છે, એમના પોતાના અક્ષરમાં વાંચજો. એમાં પ્રમુખ સ્વામી મહારાજે લખ્યું છે કે તમે સંતો, તમને બીજા મંદિરમાં મૂકવામાં આવે, તમને અનુભવ હોય, બુદ્ધિ હોય, આવડત હોય, તો પણ 2 વર્ષ સુધી એક અક્ષર બોલવાનો નહીં. ત્યાં જે સ્થાનિક વડીલો જે નિર્ણય લેતા હોય એમાં ભળી જવાનું. ત્યાં જે રીત પ્રણાલિકા હોય, એ મંદિરમાં જે ઉત્સવ સમય બીજું ત્રીજું ઉજવવાની જે વ્યવસ્થા હોય એમાં રાજી થઈને સેવામાં ભળી જવાનું. કેમ 2 વર્ષ લાગ્યા? 2 વર્ષ ત્યાં રહે તો બધાને આત્મીયતા થાય, હળે મળે, આનંદ થાય, એકબીજાનું મન ભળે, પછી તમારી વાત તમે મૂકી શકો. હવે વિચાર કરજો, મંદિરમાં બધા સંતો રહ્યા છે, એક જ કપડા પહેરે છે, એક જ ગુરુ છે, એક જ નિષ્ઠા છે, એક જ વિચારધારાને વરેલા છે, એક જ ઈષ્ટદેવ છે, એક જ ભક્તિ છે, બધું સિદ્ધાંત જ જીવનનો એક છે, છતાં પ્રમુખ સ્વામી મહારાજ 2 વર્ષ લખ્યું છે પોતે, એના અક્ષરોમાં છપાયેલું છે બ્રહ્મોપનિષદ પુસ્તકમાં, તો પછી અહીં તો બધા એક સિદ્ધાંતને વરેલા છે, તોય પ્રમુખ સ્વામી મહારાજ કહે છે 2 વર્ષ સુધી કાંઈ બોલવું નહીં અને ત્યાં મંદિરમાં બધાને અનુકૂળ થઈ જવું, તો પછી નવી પરણેલી વહુ બીજા અઠવાડિયામાં જઈને પોતાનું મનનું ધાર્યું કરવા માંડે શાસ્ત્રે, તો પ્રશ્ન થાય કે ના થાય? આ પ્રમુખ સ્વામીનો સિદ્ધાંત છે. એ તમારી દીકરી લગ્ન કરીને જાય, આ બહુ જ મોટો પ્રશ્ન છે. બધા સંતો પાસે ને બાપા પાસે બહુ જ પ્રશ્નો આવે છે. તમારી દીકરી પરણીને જાય ત્યારે તમે મા બાપ તરીકે ફરજ છે કે એને કહેજો કે 2 વર્ષ સુધી બેટા તારે એક અક્ષર બોલવાનો નથી અને તારે એક પણ ફોન ઘરે કરવાનો નથી. એની માને બહુ એમ થઈ જાય, રોજ સાંજે ની દીકરીને ફોન કરે કે બેટા કઈ વાંધો નથી, પણ પૂછો તો શું કરવા નથી વાંધો આવ્યો? એને કહેવાનું કે તને વાંધો આવે તારે સહન જ કરવાનું છે, તારે તારા સાસુને રાજી જ કરવાના છે. અને 2 વર્ષ સુધી કદાચ સભામાં ન આવી શકે, કારણ કે સત્સંગી ના હોય, તો સભામાં આવવાની પણ જીદ નહીં કરવાની. એકવાર કહી જોવાનું મારે સભામાં જવું છે, પણ કદાચ એના ધણી ના પાડે કે એના કુટુંબીજનો સત્સંગ ઓછો હોય તો સભામાં પણ આવવાનો આગ્રહ નહીં રાખવાનો, નહીં તો પ્રોબ્લેમ થશે. હા, સત્સંગ થઈ જાય પછી ક્યાં પ્રશ્ન છે, પણ સત્સંગી નથી તો. હજુ પ્રમુખ સ્વામી મહારાજ અમે એક જ સિદ્ધાંતને અને એક જ સિદ્ધાંતને વરેલા છીએ, બધા ત્યાગી છે, તો પણ સ્વામી નવી વ્યક્તિ સારી રીતે આખી સિસ્ટમમાં ભળી શકે એની માટે 2 વર્ષનો ગેપ પ્રમુખ સ્વામી મહારાજ આપે છે. તો ત્યાં તો એના સાસર એના સસરાને ત્યાં બધાની ખૂબ બધાના મગજ જુદા હોય, બધાના વિચારધારા જુદા હોય, ઉઠક બેઠક રહેણી કેણી બોલવું ચાલવું બધું જુદું હોય બધાનું. એના દેરને કંઈક હવાર 10 વાગે ઉઠતો હતો, એના સાસુ હવાના પોરા 5 વાગે ઉઠીને ચા માગે. કેટલા બધા બધાનું ડાયવર્સિફિકેશન હોય કે એક ટાઈમ થોડો એક 7:30 આરતી થાય પછી જ બધા નાસ્તો કરવા જવાનો હોય, તો અહીં સિસ્ટમ હોય, ત્યાં કઈ સિસ્ટમ છે એના ઘરમાં, તો એને અનુકૂળ થવું પડે. હવે અનુકૂળ થાય ને બીજે દિવસથી એમ કે ના મારે મનનું ઉધારી કરવું છે ને આમ થશે આમ થશે, પ્રશ્ન થાય જ. પહેલા 2 વર્ષ તો જીતવું જ પડે મનને. એક જગ્યાએ મેં વાત કરી હતી રોટરી ક્લબમાં, ત્યાં મરીન ડ્રાઈવ ઉપર, એ હ્યુમન એટલે ફેમિલી વેલ્યુઝ ઉપરની વાત હતી, એમાં મેં આ પ્રમુખ સાહેબ મહારાજનો આ પ્રસંગ આ વાત કરી. તો સભામાં પછી તો 10-11 જણા સારા પ્રતિષ્ઠિત મોટા બિઝનેસમેન મને કે સ્વામી 2 યર્સ ઇઝ વેરી લોંગ, 2 વર્ષ તો બહુ લાંબા છે. મેં કહું કેટલા? તો કે 2 વીક્સ રાખો. મેં કહું તો સ્પાર્ક થશે જ, તો ધડાકો થશે જ, ઘર્ષણ આવશે જ. એટલે એ તો મનધાર્યું મૂકવું જ પડે. આપણી રહેણી કેણીથી ઘરમાં રહ્યા હોય પછી એવું ને એવું શાસ્ત્ર રહેણી કેણી ના પણ હોય, બોલવું ચાલવું ઉઠવું બેસવું હરવું ફરવું બધું જ નવા ઘર પ્રમાણે સમજીને કરવું જ પડે, નહીં તો મન દુઃખ રહ્યા જ કરે. એ મોટા મોટો આખી પૃથ્વી ઉપર ઝઘડાનો સોર્સ કોણ છે? સાસુ વહુ. મોટા મોટો ઝઘડાનો સોર્સ એ છે. અને આ કેવું છે, કેટલા ઘરમાં આ છે, આ કહાનીઓ ચાલે છે, ટાઇટલ આવતું હતું ને ટીવી સિરિયલનું, કહાની બધાને ખબર છે, મને ખબર હોય તને ખબર જ હોય ને. અમે તો ખાલી કંઈક સાંભળ્યું હોય અને પછી આ વાતો એટલે ખબર હોય, પણ તમે તો જો આ ઝઘડાની મજા કેવી હશે કે આની ઉપર સિરિયલ બનીને પેલી ડિરેક્ટર કરોડો રૂપિયા કમાઈ ગઈ. તો જો કહેવાનું શું છે કે મન ધાર્યું જો ચાલ્યું તો એ પ્રશ્ન થાય જ છે, વિખવાદ થાય જ છે, કારણ કે અધિકાર બધાને ગમતો હોય છે, વહીવટ કરવો બધાને ગમતો હોય છે, પણ અધિકાર અને વહીવટ એ મળ્યા પછી પણ જે વડીલો હોય એને ઘણું બધું રિસ્પેક્ટ આપવું પડે,
શાસ્ત્રીજી મહારાજે પ્રમુખ સ્વામી મહારાજને પૂર્ણ સત્તા 28 વર્ષની ઉંમરે આપી દેલી. અને શું બોલેલા, મારા સ્થાને શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસ છે, અને જેમ સૌ સંતો હરિભક્તો મારી આજ્ઞા પાળો છો. કોણ બોલે છે આ? શાસ્ત્રીજી મહારાજ. કે મારી આજ્ઞા પાળો છો એમ આજથી મારા સ્થાને વહીવટી તંત્રના પ્રમુખ તરીકે નારાયણ સ્વરૂપદાસ છે, તો જેમ સૌ મારી આજ્ઞા પાળો છો એમ એની આજ્ઞા બધાએ પાળવી. હવે આ શબ્દો કઈ કક્ષાના હતા, છતાં પ્રમુખ સ્વામી મહારાજ પ્રમુખ બન્યા પછી જુદા જુદા આપણા બધા મંદિરોમાં નાના મોટા પ્રસંગે, વહીવટમાં કે કોઈ આયોજન માટે કે હિસાબ જોવા માટે જાય ત્યારે ત્યાં બધા મંદિરના કોઠારીઓ પ્રમુખ સ્વામી મહારાજ કરતા સિનિયર હતા. શાસ્ત્રી મહારાજ નિમેલા હતા. પ્રમુખ સ્વામી મહારાજ પોતે બોલે કે હું જઉં એટલે કોઠારીને ખબર જ હોય કે હિસાબ માટે આવ્યા છે. અને એક જગ્યાએ આપણી પાસે એકાઉન્ટન્ટ ને બધું ફૂલ ટાઈમ તો હોય નહીં, કારણ કે કઈ સંસ્થા કે એટલી બધી આપણી ફૂલી ફાલી સમર્પિત એવા હરિભક્ત એ વખતે એટલા એ દ્રષ્ટિકોણથી નતા. જાતે હિસાબ લખવાનો એટલે થોડું વહેલું મોડું થતું હોય, થોડો હિસાબ જરા સેટે કરવાનો હોય, ગોઠવવાનું હોય. સ્વામી કે પહેલા દિવસે તો આખો દિવસ કોઠારી જોડે રમવાનું જમવાનું જો આ રીત. પછી કોઠારી એમ કે ચાલો નાણંદ આપણે વાડીએ જતા આવીએ, ગોંડલ હોય કે સારંગપુર હોય તો, એટલે કોઠારી જોડે વાડીએ જવાનું. કઈ કામ ન હોય પ્રમુખ સાહેબનું ત્યાં જઈને, ત્યાં જઈને પહેલા તેના કામમાં પોરવાનું, પ્રમુખ સાહેબ બે કલાક નવરા બેસવાનું. સ્વામી કે બે ત્રણ દિવસ થાય ને પછી શાંતિથી વાત થાય, કોઠારી આપણે પેલો હિસાબ સેટ જોઈ લેશું. ત્રીજે દિવસે વાત થાય, બે દિવસ સુધી ના થાય. ત્યાં પેલા શું કે હમણાં મને ટાઈમ નથી, મારે પેલો વાડીએ જવાનું છે ને ત્યાં ગૌશાળા જવાનું છે, આપણે કાલે સાંજે બેસીએ. એટલે પ્રમુખ સાહેબ શું કે, ભલે કાલ સાંજે બેસીએ. એ પેલા પાછું યાદ ના કરાવાય. સર્વ સત્તાધીશ હતા, અગાઉથી કાગળ લખીને ફોન કરે કે હું આવું છું અને એક જ દિવસ રોકાવાનું છું, તમે હિસાબ તૈયાર રાખજો. તો હી હેઝ ટુ ડુ ઇટ, અને કરવું જ પડે કારણ કે વહીવટી તંત્રના પ્રમુખ હતા. પણ તોય સ્વામી એનો સત્તાનો અધિકાર વાપર્યો નથી અને હાથ જોડીને કામ કર્યું છે. આપણી પાસે તેવો અધિકાર છે કોઈની પાસે કુટુંબમાં? તમારા દાદા તમારી માટે લખી ગયા છે કે આનું કયું બધા કરજો એવું કઈ કહી ગયા છે? અને કહી ગયા હોય તો આજની પેઢી એને માન આપે એમ છે? આમ વ્હીલના ટુકડા કરીને હવામાં ઉડાડી દે એમ છે, તાપીમ પધરાઈ દે. એટલે મોટા પુરુષ પાસે આટલી સત્તા અને અધિકાર છે તો પણ એ પોતાનું મનગમતું કરતા નથી, તો આપણે પણ મનગમતું ઘણું બધું મૂકી દેવું પડે. મુખ્ય પ્રશ્ન ક્યાં છે? મનગમતું કરીએ એમાં. મનગમતું કરે એટલે સામેવાળાનું મન તૂટવાનું, એટલે એને આપણા પ્રત્યે સદભાવ ઓછો થવાનો. જો હું સ્ટેપ્સ કહું છું, સદભાવ ઓછો થશે એટલે પરસ્પર સંપ ઓછો થશે, સંપ ઓછો થશે એટલે સુરત ભાવમાં વાંધો આવશે, એકબીજાની લાગણી દુભાશે, પછી એને અને આપણને એકબીજાનું મળવું ઓછું ગમશે, એકબીજાને જોવા ઓછા ગમશે, પછી બોલવું ઓછું ગમશે, અને પછી બંને એકબીજાને જોવે ઉદ્વેગ અને અશાંતિ. રિવર્સ પ્રોસેસ, કે પરસ્પર સુમેળ રાખીને કામ કર્યું હોય તો બંનેને મજા આવે, સંપ વધે, સુરત ભાવ એકબીજા પ્રત્યે લાગણી એકબીજા પ્રત્યેનો પ્રેમ વધે, મળે તોય આનંદ થાય, ના મળ્યા તેમ થાય. ઘણા વખત કેમ મળ્યા નથી, સાથે રહીને કામ કરવાની મજા આવે, એ જે આનંદ આવે એનું નામ શાંતિ. આ સ્ટેપ્સ છે. આપણને ખબર પડે કે મન ધાર્યું મૂકીએ તો કેવી રીતે શાંતિ થાય અને મન ગમતું કરતા રહીએ તો કેવી રીતે અશાંતિ થાય, એ આ સ્ટેપ્સ છે. એટલે મૂળ તો મન ધાર્યું મૂકીએ એટલે સંપ રહે છે, સુરત ભાવ રહે છે, અને એમાંથી આ શાંતિ આપણને પ્રગટે છે. એટલે આપણે એક સિદ્ધાંત મનમાં રાખવો કે સ્વતંત્ર નિર્ણય ન લેવો, આપણો અધિકાર હોય તો પણ સ્વતંત્ર નિર્ણય ન લેવો. પ્રમુખ સ્વામી મહારાજ અત્યારે સંસ્થાના ધર્મગુરુ પણ છે અને સર્વ સત્તાધીશ પ્રમુખ પણ છે, અને શાસ્ત્રીજી મહારાજે એમને આઉટરાઇટ પાવર્સ આપેલા છે. કેવા પાવર છે? પ્રમુખ સ્વામી મહારાજ પાસે બીએપીએસ સંસ્થામાં એક્ઝિક્યુટિવ પાવર છે, કે આખું ટ્રસ્ટી બોર્ડ હોય એ લોકોએ નિર્ણય લીધો હોય અને ખરડો પાસ થયો કે આ વસ્તુ આમ કરવી છે, અને જો પ્રમુખ સ્વામી મહારાજની ઈચ્છા ના હોય અને એમ કે આ નથી કરવું, એટલે આખી હી કેન વીટો ધ ડિસિઝન. ખાલી આધ્યાત્મિક ગુરુ તરીકે નહીં કે ના ના આપણે એમની આજ્ઞા પડીએ નહીં, એક સમયે ભૂલી જઈએ ને તો એ પ્રેસિડેન્ટ તરીકે એમને એટલા પાવર છે કે કોઈ પણ નિર્ણયને વીટો કરી શકે. તો એ બધાને સાથે બેસાડીને કંઈ પણ વાત હોય ને તો કે ડોક્ટર સાહેબ બોલાવો, મન સાહેબ બોલાવો, ઈશ્વર સાહેબ બોલાવો, બધા વડીલ સંતોને બેસાડીને નિર્ણય લે છે. એ શીખવાનું, એવું તમે કુટુંબમાં કરશો એટલે શાંતિ રહેશે. એ મનધાર્યું મૂક્યું કહેવાય. અને મનધાર્યું મૂકીએ તો એમાં લાભ કેટલો છે તમે જો. મનધાર્યું મૂકીએ અને સામેવાળા મનનું થોડું રાખીએ, એક પ્રસંગ ઉજવવાનો છે ઘરમાં, બધા ચાર જણા ભેગા થયા અને નક્કી થયું કે આપણે આવી રીતે ઉજવીએ,
જો આપણે મંદાર્યું મૂકી દઈએ અને બધા રાજી રહે એવી રીતે કોમન ફ્લેટમાં ઉપર સારો પ્રસંગ ઉજવીએ તો તમે કામનું ડિસ્ટ્રીબ્યુશન સારી રીતે કરી શકશો. મનધાર્યું કરશો તો બધું કામ તમારે કરવાનું થશે. આ જોજો, તમે મનધાર્યું કરશો તો કોઈ ભરશે નહીં, પછી બધું તમારે જ કરવાનું થશે. કે તમે કોકને સોંપો કે આટલું કરને, ના ના તારો વિચાર બહુ છે ને, સારો કરી નાખ ને તું, પતી ગયું. પછી જો તમારે દોડાદોડી થાય, અને થોડુંક મનધાર્યું તમે ઇન્ટેલિજન્ટલી મૂકીને ગોઠવો ને તો એટલું ફર્સ્ટ ક્લાસ તમે વર્ક ડિસ્ટ્રીબ્યુશન કરી શકો કે તમારે બેઠા બેઠા દૂધ સાકર ખાવાના હિંચકામ બેઠા બેઠા લોકો દોડે ને કામ કરે, અને પ્રસંગ તમારો ઉજવાન જય જયકાર તમારો થાય. આ તો બધી મેનેજમેન્ટના મોટા પુસ્તકોમાં શીખવાડવામાં આવે છે, પણ આ તમે ઇન્ટેલિજન્ટલી આ વાત કરી શકો. એટલે મોટા પુરુષે પણ પોતાનું મનનું ધાર્યું ઘણું બધું મૂક્યું છે. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત અમદાવાદમાં હતા, રાત્રે આરામમાં જતા હતા, પલંગ ઉપર બેઠેલા, એમના શયન કક્ષમાં 5-7 સંતો ત્યાં ઉભા હતા, દર્શન કરતા હતા. બ્રહ્મવિહારી સ્વામીએ સ્વામીને હાથ જોડીને કહ્યું કે સ્વામી એક વિનંતી છે, ઘણા વખતથી મનમાં એક વાત છે, આજે તમને કરવી છે. સ્વામી કે શું, કહો. એ કે સ્વામી દર વખત છે ને અમારા મનનું ધાર્યું તમે તોડતા નહીં, કોક વખત તો અમારું મનનું ધાર્યું થવા દેજો, એટલે શું અમને આનંદ રહે કે આપણું ધાર્યું થયું. સ્વામી એકદમ ખળખળ હસવા માંડ્યા. સ્વામી કે દર વખતે નહીં, કાયમ તમારા જ મનનું ધાર્યું કરીએ છીએ, અમારા મનનું ધાર્યું કરતા જ નથી, અને અમે અમારા પ્રમાણે તમને વર્તાવીએ તો ક્યાં કે ઉભારો એમ છો. સંતો હરિભક્તો આપણને બધાને કહી દીધું આ, જો કાયમ એમનું મનનું ધાર્યું ચલાવે ને તો આપણે એક સત્સંગમાં ઉભા રહીએ એમ નથી. હમણાં આજ્ઞા કરે એક વર્ષ સુધી સુરતના કોઈ સંત કે હરિભક્ત દર્શન કરવા આવવાનું નથી. તો કેવી કઠણ પડે આજ્ઞા, આ તો જ્ઞાની આજ્ઞા. મહારાજ તો આવી આજ્ઞા કરતા, પરમહંસોને મહારાજ તો કરતા, આ તો દયાળુ છે. હવે આવતો આ તો એક નાની બાબત છે, આવી તો ઘણી બધી વાત છે. હવે એના પ્રમાણે આપણે સત્સંગમાં ચલાવે તો ભારે પડી જાય આપણે બધાને. સ્વામી આવી કોમેન્ટ કરી, સ્વામી કે મનગમતું તમારું જ થવા દઈએ છે. અને ખરેખર તમે જુઓ ને, બાપા કોની આજ્ઞા પાડે છે? આ પ્રશ્નનો જવાબ આપો. પ્રમુખ સ્વામી મહારાજ કોની આજ્ઞા પાડે છે? જેને ખબર હોય આંગળી ઊંચી કરો, બોલો. વડીલ સંતો પછી કોની? આપણી હરિભક્તોની આજ્ઞા પ્રમુખ સ્વામી પાડે છે. આપણે બધાને અનુભવ છે, બોલો. અહીંયા બેઠા છે ને બધાની એક એક આજ્ઞા તો પ્રમુખ સ્વામીએ પાડી હશે. હું કેવી રીતે, એટલે હું સમજાવું. વ્યક્તિગત દર્શનમાં જ એક સ્વામી મારા દીકરા દીકરો છે, કાતર છે, લટ લો ને, એટલે પ્રમુખ સ્વામી શું કરવાનું? લટ લેવાની. બાપા મારો દીકરો 10મા ધોરણમાં આવ્યો છે અને પરીક્ષા બોર્ડની શરૂ થાય આવતા અઠવાડિયે, આશીર્વાદ આપો ને, એટલે પ્રમુખ સાહેબ શું કરવાનું? આશીર્વાદ આપવાનું. કે સ્વામી આના મોઢામાં છે જળ બેટી પર કોણ ટોટી લઈને આવ્યો હોય, અથવા તો ટોટી લઈને ના આવ્યો હોય, પ્રમુખ સાહેબ શોધવાની ટોટી એ વખતે, એટલે ટોટી લઈને મોઢામાં બે આમ બેટી પર પ્રસાદીના મોઢામાં મૂકે. અત્યાર સુધી અને અત્યારે પણ આપણે કહ્યું એમ જ પ્રમુખ સાહેબ મહારાજે કહ્યું છે. આવડાવડા બાળમંડળના છોકરા જાય કે સ્વામી 6 વાગે સભામાં આવી જજો ને, અમારો કાર્યક્રમ શરૂ થવાનો છે. સ્વામી કે ભલે આવી જઈશ. 6માં 5 4 બાળકો હોય પાછળ સ્વાગતના ડ્રેસમાં, પણ એ સ્વાગતની પાછળ શું હોય? ચલો આગ્રહ. અને પ્રમુખ સાહેબ મારા 6 વાગે એને બેસી જાય, બાળકોને રાજી કરે. છે કે નહીં આવા બધા પ્રસંગો? હજારો બન્યા છે. આ સત્સંગમાં આપણા ગુરુ પ્રથમ સેવક બનીને રહ્યા. એઝ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા ઇઝ ધ ફર્સ્ટ સિટીઝન, એમ પ્રમુખ સાહેબ મહારાજ ઇઝ ધ ફર્સ્ટ સેવક ઓફ બીએપીએસ. એવી રીતે રહ્યા છે મંદાર્યું મૂકીને આપણી વચ્ચે, એટલે આપણને એમના પ્રત્યે પ્રેમ છે, એટલે આપણને એમના પ્રત્યે લાગણી છે. તો જો આવી રીતે રહ્યા છે, પોતાનું મન ધાર્યું સંપૂર્ણ એમને મૂકી દીધું છે, અને ઘણા બધા એમના જીવનના પ્રસંગો તો એવા બન્યા છે. હવે આપણે આવી પરિસ્થિતિમાં વ્યક્તિગત દર્શન વખતે આવીએ. હમણાં જે આપણે વાત કરી કે આપણે જે કહ્યું એમણે કર્યું છે. પ્રમુખ સ્વામી મહારાજ સારંગપુરમાં હતા અને એક હરિભક્ત બોટાદ એમના નાના દીકરાને લઈને આવ્યા. 6-7 વર્ષની ઉંમર હતી અને સાંઈ પાસે આવીને બેઠા. સ્વામી તો એ વખતે પલાઠીવાડી નીચે બેસી શકતા હતા 91 સાલમાં, એટલે નીચે બેઠા હતા આસન ઉપર. હરિભક્ત આવ્યા, પોતે તો બેઠા, પછી તો છોકરાને હાથ કહે છે બેસ બેસ, તો છોકરો બેસે નહીં, બેસ તારી વાત હમણાં સ્વામીને કહી દઉં છું. સ્વામી જોયા કરે કે આ શું ચાલે છે. પાછળ બધી લાઈન હરિભક્તોની, અને સારંગપુરનો જૂનો ઉતારો જોયો તો બાપા આમ બેસતા, આ જમણી બાજુના દરવાજેથી લોકો અંદર આવે, જૂના ઉતારાને રૂમ ડાઈ બાજુના દરવાજેથી બહાર જાય, એ રીતે પેલા અંદર આવે અને આમ બેઠા. કહી દઉં સ્વામી તારી વાત કહી દઉં, તો પેલો કે ના કહી દઉં છું, તો ના. સ્વામી કે જે વાત હોય કહો, પાછળ બધા કેટલાય ઉભા છે. એ કે બાપા આની ઉંમર 7 વર્ષની થઈ,
સ્વામીની સમૂહમાં જોયું કે બાપા એ 7 વર્ષનો થયો પણ એને સંડાસ ક્યાં જેવું ખબર નથી, તમે એને સમજાવો. હવે આ સ્વામીએ સમજાવવાનું હોય ત્યારે તમે બે જણા ઘરમાં કરો છો, શું મંજીરા વગાડો છો? એના મા બાપ તરીકે પતિ પત્ની તમે બે જણા ઘરમાં શું કરો? જવાબદારી કોની? તો સ્વામી તો છોકરા સામે જોઈ રહ્યા. તો સ્વામી એના બાપને પૂછે, કેમ શું તકલીફ છે, શું તકલીફ? તેને બાપ કે, સ્વામી એને ભાન જ નથી ક્યાં સંડાસ જવું, ઘરમાં ગમે ત્યાં સંડાસ જતો રહે. બાપા એને સમજાવો કે સંડાસમાં સંડાસ જવું જોઈએ. તો સ્વામીની સામે આમ જોઈ રહ્યા, એ પેલા બાપ સામે જોયું અને જાણે આમ બહુ મોટો પ્રોજેક્ટ હોય અને મૂળમાંથી એની તપાસ કરવાની હોય ને, એમ પ્રમુખ સ્વામી મહારાજે પ્રશ્નોત્તરી શરૂ કરી. હરિભક્તને કેટલું રાજી રાખ્યા, પોતાનું મન ગમતું એમને મૂકી દીધું. નહીં તો એમ કેમ કે ભાઈ આવા પ્રકારના પ્રશ્નો ક્યાં સ્વામી પાસે લાવવાના હોય? પણ પોતાનો સમય જોયા વગર એક હરિભક્તને રાજી કરવા માટે અણગમો કદાચ વ્યક્ત થયો હોય તો પણ એ દબાવીને સ્વામી એને રાજી કર્યો. અને સ્વામીએ મૂળમાંથી પ્રશ્નોત્તરી શરૂ કરી. પહેલો જ પ્રશ્ન એને બાપને પૂછ્યો, તમારા ઘરમાં સંદાસ છે તો ખરું ને? પાછું એ મૂળ પ્રશ્ન, નહીં તો પેલો કે આજે એક પ્રશ્ન હોય ને, તમે બહાર જવું ના ભાવ તારે. પેલો કે, નાના સ્વામી છે ને બીજો પ્રશ્ન. સ્વામી કે, તમે એને દેખાડ્યું છે, શીખવાડ્યું છે કે સંદાસ થાય તારે તારે અહીંયા જવાનું, એવું કહ્યું છે? તો કે, હા સ્વામી એને બધી ખબર છે. ત્રીજો પ્રશ્ન, સ્વામી કે, એને કોઈ માનસિક તકલીફ છે કે ઘણી વખત આમ સેન્સેશન આવે કે મારે ટોયલેટ જવું છે તો એને ન ખબર પડતી હોય એવું છે? કે, ના સ્વામી એવી કોઈ માનસિક બીમારી કે કાંઈ નથી, નોર્મલ જ છે. એટલે એક એક વિભાગ પતી ગયો અને બાપનો, એટલે સ્વામી છોકરા તરફ ફર્યા. વિચાર તો કરો કેવી મોટી વાત જાણે સ્વામી સમજી લીધી હશે, તો આવા બધા પ્રશ્નો ચાલુ કર્યા. સાહેબ પેલા છોકરાને પૂછે કે, તને કઈ આમ તકલીફ છે, તને આમ ખબર પડે, તું કેમ સંડાસ ત્યાં નથી જતો? એ દાદા મને ખબર પડે છે ને, એટલે કે ટોયલેટ ક્યારે જવું હોય તને ખબર પડે કે અમારે ટોયલેટ જવું છે, એ ખબર પડે સેન્સેશનમાં? તો કે, આ ખબર પડે ને. સ્વામી કે, તો પછી કેમ નથી જતો ત્યાં? તો છોકરો બિચારો નિર્દોષતાથી, તો કે, બાપા મને ખબર પડે, મારે જવું હોય પણ એ પેલા તો થઈ જાય. તો કેવી વાતો ચાલતી હોય! ક્યાં મોટા ધર્મગુરુ સંતોએ લખ્યું કે, ક્યાં બાળપણાની રમતને ક્યાં પામવો સિદ્ધોનો મત, ક્યાં મહાસિદ્ધ અનાદિ સત્પુરુષ બ્રહ્મરૂપ એકાંતિક હજારો લાખો કરોડો જીવને સંકલ્પ માત્ર કરી શકે, ને ક્યાં બધી તુચ્છ વાતો આ લોકની એની પાસે! કેવળ એક હરિભક્તને રાજી કરવા માટે બધું પોતાનું સ્ટેટસ મૂકીને સ્વામીની સાથે વાત કરતા હતા. સ્વામી છેલ્લે ઉપાય આપ્યો. સ્વામી કે, હવે તારે એવું થાય ને મનમાં કે મારે જવું છે, તો તારે તો બૂમ પાડવાની કે પપ્પા મને લઈ જાઓ. તેને બાપ બાજુ બેઠો બેઠો કે, ના ના સ્વામી મારું નામ ના દેશો, એની માનું નામ શીખવાડો, મારું નહીં કે. લો હવે પાછું સ્વામીને એને આજ્ઞા કરી. સ્વામીએ પાછું પોતાનું સ્ટેટમેન્ટ બદલ્યું. સાહેબ કે, સારું હોય તારી માં ઘરમાં હોય ને, તારા માને કેવું માં મારે જવું છે, એટલે તને લઈ જશે. હા, ત્યાં જજે, પાછો જતો નહીં. અને બધાને આજુબાજુ સંતો ઉભા હતા, બધાને એટલું હસવું આવતું હતું આ વાર્તાલાપ ચાલતો હતો ત્યારે. પણ હવે સ્વામી સિરિયસ હોય ને વાત ચાલતી હોય ને સ્વામી હાજર એટલે તમારથી હસાય તો નહીં. બીજા બે ચાર સંતો હતા ને, બધા આમ ગાતર્યું છે ને, મોઢામાં દાંતમાં દબાઈ રાખેલું આમ, નહીં તો હસી પડાય, ટાઈટ રાત્રે દબાઈ રાખેલું. એ ઉભા થઈને આમ ગયા, સ્વામી થોડી વાર આમ જોઈ રહ્યા એની પાછળ. અને પેલા ખીજાતા ખીજાતા હતા છોકરા, જોતા સ્વામીએ કહ્યું જો ખબર પડી ને, હવે આવું ના થવું જોઈએ, ખીજાતા ખીજાતા એને બહાર જતા હતા. તો સ્વામી આમ થોડી વાર એની પાછળ જોઈ રહ્યા, અને પછી સ્વામીથી કંટ્રોલ રહ્યો નહીં. સ્વામી ખળખળાટ હસવા માંડ્યા. હવે સ્વામીના દરવાજા ખુલી ગયા, પછી આપણે તો કંટ્રોલમાં રહ્યા કોઈ સંતો, એટલે પાછળ બધા સંતો ખળખળાટ હસવા માંડ્યા. હવે 7-8-10 જણા એકદમ હસવા માંડ્યા રૂમમાં, એટલે અવાજ તો કેટલો બધો થાય. એટલે સહેજે પેલા હરિભક્ત આમ થોડે જ ગયા છે, પછી 5-7 ડગલા જ માંડ્યા છે, એને ખબર પડી પાછળ બધા હસ્યા. તરત એને આમ પાછળ જોયું. હજો પ્રમુખ સ્વામી મહારાજ નું પ્રેઝન્સ ઓફ માઇન્ડ તમે જોજો. એક નાના હરિભક્તને પણ ઓછું ના આવે એનું કેટલું બધું મન સાચવવાનો પ્રયત્ન પ્રમુખ સ્વામી કરે છે. પ્રમુખ સ્વામી જાણતા હતા કે એ આમ એકદમ ટર્ન થયો, એ જો મને હસતા જોશે, બીજાને હસતા જોવે તો કોઈ પ્રશ્ન નથી, ઓછો પ્રશ્ન થાય, પણ મને જો હસતા જોશે ને તો એ બહુ શોભીલો પડી જશે, બહુ એને બહુ શરમ આવી જશે. એટલે કેટલી બધા હરિભક્તનું મન સાચવવાનો પ્રમુખ સ્વામી પ્રયત્ન કરે છે, એને જરાય ઓછું ના આવે એની માટે કેટલો દાખલો કરે છે. જેવો પેલા હરિભક્ત આમ ટર્ન વાળ્યો, આમ જો સ્વામી આમ બેઠા છે અને પેલા હરિભક્ત ગોળ ફરીને અહીંથી આમ નીકળ્યા, તો જેવા પેલા હરિભક્ત ત્યાંથી આમ ટર્ન ફરીને ગોળ જોયું, પ્રમુખ સાહેબ મારા સીધું ઊંધી દિશામાં ફર્યા. સાહેબ કે, પેલાને બોલાવો તો અહીંયા, હવે બાજુ કોઈ હતું જ નહીં, કોઈ
ચેન્જ કરી નાખ્યો ફેસ, નહીં તો સ્વામી રસ્તા જોઈ જાય ને, તો બહુ બુદ્ધિશાળી છે, એમની બુદ્ધિનો તો પાર આવે એમ નથી. પણ આ તો એક પાછળનો આપણે એક પ્રસંગ પૂરો કર્યો એટલે ખાલી પૂરો કરવા માટેની વાત છે. પણ કહેવાનું શું છે કે જો એમણે સ્વામીશ્રી હવે આવું આપણું મન રાખતા હોય છે, આ કક્ષા સુધી મન રાખતા હોય છે, ક્યાં આપણે આપણા કુટુંબીજનોનું આટલું બધું મન રાખવાનું હોય છે. આપણે અહીંયા બેઠા છે એમાંથી કોઈ નાના મોટા પ્રસંગે આપણા કુટુંબમાં કે વ્યવહારમાં આપણે આપણું મનનું મૂકવું પડ્યું હોય, આપણો નિર્ણય જતો કરીને સામેવાળાના કોઈના નિર્ણય પ્રમાણે પ્રસંગ ઉજવવો પડ્યો હોય અથવા તો નિર્ણય લેવો પડ્યો હોય, એવા પ્રસંગો 5 થી વધારે બન્યા હોય આંગળી ઊંચી કરો. એક પણ આંગળી ઊંચી નહીં. બધા 50 વર્ષની આજુબાજુના બેઠા છે. તો 50 વર્ષમાં 5 પ્રસંગો પણ તમારા જીવનમાં એવા નથી બન્યા તમારે મનગમતું મૂકવું પડે. હવે હું રિવર્સ પ્રશ્ન પૂછતો નથી કે કેટલા પ્રસંગોમાં તમે તમારું મન ધાર્યું ઘરમાં ચલાવ્યું છે એ પ્રસંગ પૂછતો નથી, તો એ 50 વર્ષમાં 500 પ્રસંગ આવે. જાણે અજાણે ઘણા બધાને આપણા કુટુંબીજનોને મન દુઃખ થયું છે, પતિ પત્નીને અંદર મન દુઃખ હોય છે, પણ પછી એટલું મોટી કક્ષા ના હોય કે મોટો વાંધો આવે, પણ નાનું નાનું ચાલતું જ હોય છે. તો એ આપણે થોડું મન ધાર્યું મૂકી દઈએ તો મોટા પુરુષ બહુ રાજી થતા હોય છે. સ્વામીએ તો કેવું પોતાનું મન ધાર્યું, આ કક્ષાએ ગુરુ બન્યા તો પણ સંતો હરિભક્તો પાસે મૂક્યું છે. સ્વામી એક વખત ત્યાં આબુમાં હતા અને અચલેશ્વર મહાદેવના દર્શન કરવા હતા. એમને બહુ ઈચ્છા હતી કે ત્યાં શિવજીની સોનાની ઘન મૂર્તિ છે, સ્વામી કે એક વખત મૂર્તિ જોઈએ તો ખરા. તો ત્યાં એકવાર આબુ હતા ને તો સ્વામી આમ ટર્નિંગની ગાડી ઉભી રાખી, સ્વામી કે ચલો જઈ આવીએ ઉપર દર્શન કરી આવીએ. તો ચડવા માટે 30-40 દાદરા સ્વામી ચડી ગયા. પછી પાછળ ટર્નિંગમાં વિવેક સાગર સ્વામી ને લોકો બીજા સંતો બીજી ગાડીમાં હતા, આમ ટર્ન વડે તો જોયું કે બાપાની ગાડી તો ઉભી છે. વિવેક સાગર સાહેબ ડ્રાઈવરે કીધું ઉભી રાખ, સ્વામીની ગાડી. તરત નીચે ઉતરીને વિવેક સાગર સાહેબ ડ્રાઈવરને પૂછ્યું, સ્વામી ક્યાં ગયા પ્રમુખ સ્વામી? હા ગયા, તો હાઈવે હતો. એટલે પેલા ડ્રાઈવર કે સ્વામી તો જો આ ચડે ઉપર, અચલેશ્વર મહાદેવના દર્શન કરવા જાય. તો વિવેક સાગર સાહેબ નીચેથી જોયું તો આમ 30-40 ફૂટ 30-40 દાદરા સ્વામી ચડી ગયેલા. તો વિવેક સાગર સ્વામીને મનમાં એમ થયું કે આ સ્વામી ચઢવા ઉત્સાહમાં ચડે છે પણ આ ઢીચણ દુખશે, પગ દુખશે આ ઉંમરે. એટલે તો એમની આમ લાક્ષણિક શૈલી છે ને, આમ ટોમ બોય સ્ટાઇલ છે સ્વામી. વિવેક સાગર સ્વામી તો આમ ટોમ બોય સ્ટાઇલ છે વિવેક સાગર સાહેબ, સ્ટાઇલિસ્ટ આમ ધડધડીને બોલી જાય. વિવેક સાગર સાહેબ કે હવે પ્રમુખ સ્વામી ક્યાં ચડો છો કે? સ્વામી એકદમ ઉભા રહી ગયા, આમ નીચે જોયું. ક્યાં જાઉં છો કે? સ્વામી કે દર્શન કરવા. પાછા ઉતારો, પાછા ઉતારો કે પગમાં ત્રેવડ છે, ઢીચણ દુખશે કે દર્શન જ છે, પાછા ઉતારો કે. હવે જો આ તો ધર્મગુરુ આપણા ગુરુ છે ને, આ તો એક એમના શિષ્ય કહેવાય ને, એ સ્વામી ત્યાં ત્યાં ઉભા રહી ગયા. પછી આમ અચલેશ્વર મહાદેવના ટેકરા ઉપર જોયું. સ્વામી કે જય અચલેશ્વર મહાદેવ, અમારે તો તમારા દર્શન કરવાની બહુ ઈચ્છા હતી પણ અમારા વિવેક સાગર ના પાડે છે, તો જય મહારાજ ફરી ક્યારેક મળશું. એમ ઉતરી ગયા. અને આપણને કોઈક છોકરો આપણો આપણો દીકરો એમ કે પપ્પા નથી કરવું, દોડદાયો ના થઈશ. પ્રમુખ સાહેબ એવું, પ્રમુખ સાહેબ વિવેક સાગર સાહેબ એવું ના કીધું, દોડદાયો ના થશો, હવે મને ખબર પડે ચડવું ના ચડવું, દુખે ના દુખે મારે જોવાનું, તમારે જ જોવાનું, એવું બોલ્યા. એ વખતે મન ધાર્યું મૂકી દીધું. ત્યારથી આજ દિવસ પછી એમનો મેળ જ નથી પડ્યો અચલેશ્વર મહાદેવ જવાનો. તો થયું ત્યારે સ્વામી કે વિવેક સાગરની આજ્ઞા થઈ ગઈ એવું બોલ્યા. સ્વામી કે વિવેક સાગરની આજ્ઞા થઈ ગઈ, ઉતરો આપણે. ઉતરી ગયા. હા કેવું કહેવાય, પોતાનું મન ગમતું કેટલું મૂકી દીધું કહેવાય. 1982 અમરેલીમાં પ્રતિષ્ઠા હતી. સ્વામી હરિભક્તના ઘરેથી નીકળ્યા, નીકળીને પાક પહેરીને ગાડીમાં બેસતા હતા, પ્રતિષ્ઠા જ કરવા જતા હતા હરિમંદિરની. ગાડીમાં બેસતા બેસતા સેવક સંતે પૂછ્યું, લઘુ કરી આવું એટલે બાથરૂમ કરી આવું છું? સ્વામી કે ના બહુ ઈચ્છા નથી. યુરિનલ? સ્વામી કે ના બહુ ઈચ્છા નથી. તો સેવક સંત કે એમ કરો ને, જવું હોય તો જઈ આવો, પછી ત્યાં પ્રતિષ્ઠામાં 1.5-2 કલાકની વિધિન બધું થશે, પછી સભા થશે પ્રતિષ્ઠાની, મંદિરની આજુબાજુ કોઈ હરિભક્તનું ઘર નથી એટલે પછી 2-3 કલાક સુધી કંઈ મેન નહીં પડે, એ કહેતા જવું હોય જઈ આવો. તો સ્વામી કે ના પણ મારી ઈચ્છા નથી, જવું નથી. તો સેવક સંતે ત્રીજી વાર આગ્રહ કર્યો, જઈ આવો ને પછી 3 કલાક ક્યાં મેળ આવવાનો છે? સ્વામી કે સારું ચલો જઈ આવીએ, જઈ આવે બાથરૂમ. હા તમારે બાથરૂમમાં જવું કે નહીં કોને નિર્ણય લેવાનો? કોને નિર્ણય કોને લેવાનો? એ તો આપણને જ ખબર પડે કે મારે યુરિનલ જવું છે કે નથી જવું. હવે એમાં સેવક સંતે ત્રીજી વાર કીધું એટલે સ્વામી ગાડીમાંથી બહાર નીકળી, પાક મૂકીને બાથરૂમમાં જઈને પાછા આવ્યા. બોલો, એમને પોતાનું મનનું કંઈ રાખ્યું જ નથી. ભરૂચનું મંદિર બન્યું ને,
ત્યારે સ્વામીજી બાંધકામ ચાલુ હતું ને ત્યારે સ્વામી નિરીક્ષણ માટે પધાર્યા. સ્વામી અભય સ્વરૂપ સ્વામીની વાત કરી, સ્વામી કઈ પાછળથી એક દાદરો જુદો બનાવો કે ઉત્સવ સમયમાં બહુ હરિભક્તો હોય, પુરુષો મહિલાઓ બધા હોય, પ્રદક્ષિણા ફરતા હોય, અને કોઈ સંતોને ઠાકોરજી પાસે જવું હોય તો કોઈને કઈને પાછી પ્રદક્ષિણા બધાને ઉભા રાખવા અને આખું તંત્ર પાછું ઉભું રહે, એ કરતા સંતો પાછલા દાદરેથી બારોબાર પ્રદક્ષિણામાં જઈને પાછળ જતા રહે. છેક આગળ ફરીને ગ્રાઉન્ડમાં પણ બધા હરિભક્તો પુરુષો મહિલા ઉભો હોય તો સંતોને જવામાં કોઈ તકલીફ ના પડે, એટલે પાછળથી એક દાદરો કરો. તમે બહુ જ એમની ઈચ્છા હતી, પણ હવે બધું એ બાંધકામ પ્લાનિંગ છે, એનું પ્લાનિંગ થઈ ગયેલું, જમીનની દ્રષ્ટિએ પાછળ ગાર્ડન્સ આવતા હતા સંનિવાસ નજીક, એટલે નાના મોટા ઇસ્યુઝ બધા ચર્ચા થયા છે પાછળથી. અને છેવટે એવું બન્યું કે દાદરો ના થયો, આજે પણ એ દાદરો નથી. પાછળથી બીજો આખો ગુલાબી પથ્થરનો જ જુદો, ચાર તો છે આ પાંચમો, મતલબ ત્રણ છે આગલો ને બે આજુબાજુ, પાછળ ચોથો, તે ના થયો. એ વખતે સ્વામી એવી ઈચ્છા પ્રગટ કરી હતી સ્વામી કે આપણે હવે બધા જ મંદિરોમાં એ કરવું જ છે, પાછળથી જુદો દાદરો સંતોનો. પણ એક સંજોગો વસાત સમયની દ્રષ્ટિએ બધી રીતે એક ટૂંકમાં ના થઈ શક્યું. સ્વામી સાંકરીમાં હતા ભરૂચ પ્રતિષ્ઠાના થોડા વખત પહેલા, ચારેક મહિના પહેલા વોકિંગ કરતા હતા, અને અભય સ્વરૂપ સ્વામીને જોયેલા. સ્વામી રિપોર્ટ પૂછ્યો શું ચાલે, ટ્રેડમિલ મશીન ઉપર વોકિંગ કરતા હતા. છેલ્લે બધે રિપોર્ટ પછી અભય સ્વરૂપ સ્વામી કહ્યું કે સ્વામી પેલો આપની ઈચ્છાથી પણ પેલો દાદરો હજી થઈ શક્યો નથી, અને આ પ્લાનિંગ સેલને બધા જો ચર્ચા થઈ, વ્યવસ્થા બીજા બધા ફેક્ટર્સ જોયા તો બહુ થાય એવું હવે લાગતું નથી પ્રતિષ્ઠા પહેલા. સ્વામીએ આ વાત થતી હતી ને ટ્રેડમિલ મશીન ઉપરથી ઉતર્યા, અને સ્વામી અભય સ્વામીનો હાથ પકડ્યો, સાંઈ કે કોઠારી હવે તમે દાદરાને ભૂલી જજો અને હું દાદરાને ભૂલી જઈશ, ભગવાનની ઈચ્છા લો, આ મનધાર્યું મૂકી દીધું. સાંઈ કે કોઠારી હવે તમે દાદરાને યાદ ના કરતા અને હું દાદરાને યાદ નહીં કરું, હવે ભૂલી જાઓ. કેવી કક્ષા કહેવાય, વિચારતો હવે એ તો સર્વસત્તાધીશ છે, તરત કે ના કેમ થાય, થવું જોઈએ, આવતા અઠવાડિયાથી કામ ચાલુ કરી દો, બોલી શકે હોત કે નહીં. પણ હવે સ્વામી જોયું કે ભાઈ બધા કામ તો બધાને કરવું છે, બધા સેવા કરે છે, પણ હવે પરિસ્થિતિઓ ઉભી થઈ કદાચ નહીં થઈ શકી હોય. સ્વામી આ વાક્ય બોલ્યા, સાંઈ કે કોઠારી હવે તમે દાદરાને ભૂલી જજો અને હું ભૂલી જઈશ, મહારાજની ઈચ્છા. તે દિવસથી આજની ઘડી સ્વામીએ કોઈ દિવસ આ દાદરાને યાદ કર્યો નથી. એના પછી 10 વખત ભરૂચ જઈ આવ્યા છે, પણ સ્વામી એક અક્ષર બોલ્યા નથી. જો આ મનધાર્યું મૂકી દીધું, અને આપણે મનધાર્યું કદાચ મૂક્યું હોય ને તો એ આખી જિંદગી એનો ગર્વ લઈને ફરે. તે દાળ ખબર છે ને બોસ, આપણે તારું ધાર્યું રાખેલું ખબર છે ને, તે દાળ ખબર છે ને આપણે તેમ કામ કરેલું, પેલાને કામ યાદ કરાવતા રહે, યાદ ના કરે તો મનમાં તો એમ રહે કે મારો આની પર ઉપકાર છે, તે દાળ આપણે રાજી કરેલો. અને પછી એ જે રાજી કર્યો હોય એનો બદલો બીજી રીતે વાળીએ, બીજી કોઈક જગ્યાએ આપણે આગ્રહ કરીએ ચાલ ને, અને જે આગ્રહ કરીએ ને એ આગ્રહની પાછળ પેલું હોય કે તે દિવસે મેં તારું રાખેલું તો અત્યારે તારી ફરજ છે કે તારે મારું રાખવું જોઈએ, એવું બોલીએ નહીં પણ આપણા આગ્રહ પાછળ એ ભાવ હોય. સ્વામીને કોઈ દિવસ એવું નથી. એટલે ટૂંકમાં મોટા પુરુષે પણ પોતાનું મનગમતું ઘણું બધું મૂકી દીધું છે, આપણે પણ મનગમતું મૂકી દેવાનું. 25/2/2002 રોજ પ્રમુખ સ્વામી મહારાજ સિંગાપુરથી દિલ્હી પ્લેનમાં આવતા હતા, પ્લેન અડધું પોણું જેટલું ખાલી હતું, સંતો બધા A1 સીટમાં સ્વામી ત્યાં બેઠા હતા, ક્રુઝિંગ લેવલ ઉપર આવી ગયું, સ્વામી બધા સંતો બધા આજુબાજુ વિટરાઈ ગયા. કાયમમાં બને સ્વામી સાથે પ્લેનમાં ટ્રાવેલ કરતા હોય, જેવું પ્લેન સ્ટેડી થાય એટલે બધા સંતો ઉભા થઈ બાપા પાસે બેસી, વાતચીત કરવાનો લાભ મળે ને બાપા સાથે, ઘણી બધી જ્ઞાન ગોષ્ઠીઓ ચાલે, વાર્તાલાપ ચાલે. એમાં એક સરસ વાત નીકળી, કોઈએ પૂછ્યું સ્વામીને કે સ્વામી આ મનગમતું મૂકવું પડે છે, બહુ અઘરું પડે છે. સ્વામી કે અઘરામાં અઘરી સાધના છે, પણ સત્સંગમાં તો જ ભ્રમરૂપ થવાશે. બીજા સંતે પૂછ્યું કે સ્વામી સામેવાળો વ્યક્તિ સમજે નહીં તો, આપણે તો કાયમ જે વ્યક્તિ સાથે કાયમનો પનારો પડ્યો હોય આપણે તો આપણે મનગમતું મૂકતા રહીએ કે મૂકી દે ચલો એને રાજી કરીએ, પણ એક વાર બે વાર પાંચ વાર એને રાજી કરીએ, પણ પછી એને સમજવું જોઈએ ને કે આ બિચારો કાયમ એના મનગમતું મૂકે તો કોક દાડો આપણે આપણું મૂકવું જોઈએ, એવું સમજે નહીં તો. તો સ્વામીએ ઇન્સ્ટન્ટ જવાબ આપ્યો, સ્વામી કે ન સમજે તો આપણે સમજીને મૂકી દેવાનું, સ્વામી કે તો જ સંપ રહેશે તો જ શાંતિ રહેશે. ત્રીજો પ્રશ્ન તરત પૂછ્યો એ જ સંતે કે સ્વામી પણ ક્યાં સુધી મૂકતા રહેવાનું, અને સ્વામી સ્પોન્ટેનિયસલી દ્રઢતાથી બોલ્યા સ્વામી કે દેહ રહે ત્યાં સુધી આપણે જ મૂકવાનું છે, ભ્રમરૂપ થઈ અને અક્ષરધામમાં જઈએ ત્યાં સુધી આપણું જ મનગમતું મૂકવાનું, સામેવાળો મૂકે છે કે નથી મૂકતો જોવાનું જ નહીં. હવે આ સિદ્ધાંત એમનો છે, અઘરો જ આ તો બહુ ડિફિકલ્ટ સિદ્ધાંત છે, પણ એમનો સિદ્ધાંત તો આ છે. એક છેલ્લો પ્રસંગ કહું, પ્રમુખ સ્વામી મહારાજ અમદાવાદમાં હતા, અને એ વખતે બાપાની હાજરીમાં સંતોની ડિબેટ થઈ, ચર્ચા થઈ. એક પક્ષે શ્રી હરિસ્વામીને એમનું ગ્રુપ હતું, એક પક્ષે બ્રહ્મપ્રકાશ સ્વામીને એમનું ગ્રુપ હતું.
શ્રી હરિ સ્વામી અને એમના ગ્રુપનો મુદ્દો એવો હતો કે કથા વાર્તા શ્રેષ્ઠ છે, સત્સંગની મુખ્ય સેવા એ કથા વાર્તા છે. અને બ્રહ્મપ્રકાશ સ્વામી એમની ટીમનો મુદ્દો એમ હતો કે સેવા કરવી એ મુખ્ય સાધના છે. એટલે સેવા શ્રેષ્ઠ કે કથા વાર્તા શ્રેષ્ઠ, જે ડિબેટ આપણા સંપ્રદાયમાં અનાધિકારથી છે. સ્વામીની હાજરીમાં જબરદસ્ત ચર્ચા થઈ, બે બાજુથી જબરદસ્ત મુદ્દા ચાલ્યા. 40 મિનિટની ચર્ચા પછી સ્વામીને માઇક કપાણું કે સ્વામી તમે નિર્ણય આપો. અને સ્વામી આશીર્વાદ શરૂ કરે અને સ્વામી બેયનો મહિમા કહે. સ્વામી કે કથા વાર્તામાં મહારાજે કહ્યું છે કે રૂડા ગુણ આવે, સેવાથી પણ મહારાજે મધ્ય 25માં કહ્યું કે નિર્વાસનિક થવાય છે. બે બોલે, બેની અગત્યતા છે, બેયનો મહિમા છે. શ્રી હરિ સ્વામી એકદમ ભાવમાં ચાલુ આશીર્વાદે ઉભા થઈ ગયા સ્ટેજ ઉપર. અને આગળ 5000 હરિભક્તો બધા બેઠા હતા. શ્રી હરિ સ્વામી બાપાને કે સ્વામી ઉભા રહો એક મિનિટ, એ ગોળ ગોળ બોલશો નહીં, સ્પષ્ટ કહો કોણ જીત્યું, કથા વાર્તા વાળા કે સેવા વાળા. સખાભાવથી, એક સખાભાવથી, આનંદથી સહેજે કોણ જીત્યું. સ્વામી કે શ્રી હરિ સાચી વાત કરું. તો શ્રી હરિ સ્વામી ક્યાં કહો, સાચી વાત કહો. સ્વામી કે તમે ચર્ચા કરતા હતા ને ત્યારે શરૂઆતમાં હું સાંભળતો હતો, પણ પછી મને જોકા બહુ આવતા હતા. હું તો નિર્ણય નહોતો આપવો એટલે સાહેબ કે શ્રી હરિ પછી પણ જોકા ઘણા આવતા હતા. શ્રી સાહેબ કે ના ના એવું ના ચાલે કે તમે બધું સાંભળ્યું છે, કે અમે જોતા હતા ને કે આંખ ખુલ્લી હતી તમે સાંભળતા હતા. સાહેબ કે શ્રી હરિ તમે પેલી વાત જે કથા વાર્તામાં કરો છો ને કે હબો હબ ખેંચાણી મારી આંખ નીચાણી, એવું થયું છે મારે. એટલે કે નિર્ણય તો બધું મેં સાંભળ્યું હતી, અપાશે નહીં. એટલે બ્રહ્મપ્રકાશ સાહેબ ઉભા થઈ ગયા, સ્વામી તમને જો નિર્ણય આપવામાં પ્રતિકૂળતો હોય તો હું નિર્ણય આપું કે. હા સ્વામી કે આપો. બ્રહ્મપ્રકાશ સાહેબ કે નિર્ણય એ છે કે આ ડિબેટ શ્રી હરિ સ્વામી જીત્યા. શ્રી હરિ સ્વામી કે ના સ્વામી હું નહીં, આ ડિબેટ બ્રહ્મપ્રકાશ સ્વામી અને સંતો જીત્યા. એટલે બંને સંતો બ્રહ્મપ્રકાશ સ્વામી ને શ્રી હરિ સ્વામી સામ સામે ચાલે, ના તમે જીત્યા. પેલા કે ના તમે જીત્યા, એમ કરતા કરતા ભેટી પડ્યા કે ના તમે જીત્યા. સ્વામી હસતા હસતા કે આ મને ગમ્યું. સ્વામી હસતા હસતા બોલ્યા, સ્વામી કે આ છેલ્લો ભાગ જે થયો ને એટલો ગમ્યો આપણને, એ બરોબર છે કે જે તમે જીત્યા, તમે જીત્યા. શું પોતાનું મન ગમતું મૂકી દીધું કે સામેવાળો જીત્યો, તું જીત્યો તું રાજી થા. હું તો સત્સંગમાં આપણી રીત પ્રણાલી કા સિદ્ધાંત પ્રમાણે સાચું હોય ને તો સામેવાળાને કરવા જ દેવું, આ સિદ્ધાંત રાખો. સત્સંગમાં કે કુટુંબમાં આપણા કલ્ચર, આપણા કુટુંબના નીતિ નિયમ, આપણી પ્રણાલિકા પ્રમાણે કંઈક થતું હોય ને તો કરવા જ દેવું, એમાં ક્યાં કંઈ ખોટ છે. હમણાં જ થોડા દિવસો પહેલા ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં આર્ટિકલ આવેલો કે વોટ વિલ નાઉ દે ટીચ યુ એટ બી સ્કૂલ્સ, બિઝનેસ સ્કૂલ્સમાં હવે શું શીખવાડવામાં આવશે અક્રોસ યુરોપ અને અમેરિકામાં, જેમાંથી એમબીએ તૈયાર થાય છે. એટલે આ બધી કોલેજીસ નહીં, નાની નાની આપણા શહેરોમાં હોય છે, એની આઈએમની વાત છે કે જેમાંથી એમબીએ થયા પછી 22-22 વર્ષના છોકરા 1-1.5 કરોડના પગાર લે છે. એક કક્ષાના છોકરાઓની વાત છે, એ લોકોને શું શીખવાડવામાં આવશે. તેમાં લખેલું કે અપટિલ નાઉ દેવર ટીચિંગ હાઉ ટુ મેક્સિમાઇઝ યોર મની, કેવી રીતે પૈસા ધનનું ઉપાર્જન વધારે કરવું એ શીખવાડવામાં આવશે, આવતું હતું. હવે એ લોકોને એમ શીખવાડવામાં આવે છે કે અલોંગ વિથ મેક્સિમાઇઝિંગ મની હાઉ કેન યુ મેક્સિમાઇઝ યોર હેપીનેસ, પૈસાની સાથે સાથે તમે સુખ પણ કેવી રીતે મેળવી શકો છો ને એ પણ હવે શીખવાડવામાં આવશે. એટલે પહેલી વખત આપણા સત્સંગમાં જે વાત થાય છે કે ધનમાં સંપૂર્ણ સુખ નથી, એ વાત દુનિયાભરની એમબીએ કોલેજે સ્વીકારી, આ સત્સંગની દિવ્યતા છે. પણ આ પ્રસંગ એટલા માટે કહ્યો કે એમાં જે આર્ટિકલમાં લખેલું 12 મુદ્દા કે હવે ધન ઉપાર્જનની પ્રવૃત્તિ સિવાય આ 12 મુદ્દાઓ આ લોકોને શીખવાડવામાં આવે છે, આવશે. એમાં એક મુદ્દો એવો લખેલો કે ડોન્ટ એક્સપેક્ટ દેટ એવરી ટાઈમ એવરીબડી અગ્રીઝ વિથ યોર ઓપિનિયન, તમારા અભિપ્રાય સાથે દર વખતે બધા અનુકૂળ જ થાય એવી તમે અપેક્ષા રાખતા નહીં. ડિસ્કસ એન્ડ કમ ઓન અ કોમન વર્કિંગ પ્લેટફોર્મ એન્ડ એન્જોય, ચર્ચા કરો અને કોમન પ્લેટફોર્મ ઉપર જ્યાં તમે એ પણ થોડાક 2 ડગલા નજીક આવે, તમે પણ 2 ડગલા નજીક જાઓ, એટલે કે એ પણ થોડું મનગમતું મૂકે, તમે પણ મનગમતું મૂકો અને કોમન પ્લેટફોર્મ ઉપર આવી પ્રોજેક્ટ પૂરો કરી અને આનંદ મેળવો. હવે એ આને શીખવાડવામાં આવે છે એમબીએ થયેલાને. તો આપણા સત્સંગની મનધાર્યું મૂકવાની વાત એ સાચી છે, એ મનધાર્યું મૂકવું એ વાત સત્સંગમાં થાય છે સાચી છે. આજે આખા યુરોપ ને અમેરિકાની બિઝનેસ સ્કૂલ્સમાં આ મુદ્દો મૂકાઈ ગયો કે આ મનધાર્યું મૂકતા શીખો, ચર્ચામાં અને ડિસ્કશનમાં કાયમ તમારું પકડી ના રાખતા. હવે એ લોકોને, જે લોકોએ મોટા નિર્ણયો લઈને કરોડોના પ્રોજેક્ટ કરવાના છે, એ લોકોને પણ આ શીખવાડવામાં આવે છે. તો સત્સંગમાં તો મોટા પુરુષ પાસે મન મૂકી દેવાની વાત છે જ ને. એટલે પ્રમુખ સ્વામી મહારાજ અને શ્રીજી મહારાજનું મુખ્ય કામ શું, સવારથી ઉઠીને આપણી જેમ એને નોકરી ધંધા કરવાની છે નહીં. એક વાક્યમાં કહીએ કે આ ગુરુ પરંપરાનું મુખ્ય કામ શું, સવારથી ઉઠીને
આપણા મનગમતું તોડવું એમનો મુખ્ય પ્રોજેક્ટ છે, સમજી રાખવાનું. એટલે આ સત્સંગની એવી દિવ્યતા છે, ગમે તેવો અધિકાર સત્તા